कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम राम कृष्ण कृष्ण हरे हरे राम हरे कृष्ण हरे राम राम कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे राम हरे राम हरे कृष्ण राम हरे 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 कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण थैंक यू તમારા બધાનો ખૂબ ખૂબ આભાર રામ હરે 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 એમણે કૃષ્ણ વિડીયો હરે ઓન સાથે મારા કરેલી છે કૃષ્ણ હરે હરે લલિત કુમાર વેદ હરે રામ રામ માતાજી હરે હરે हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। प्लीज अनम्यूट। ओके ओके तो ललित कुमार वेद प्रभु, सीमा सोनी माताजी, नीति माताजी, मैत्री माताजी, हिना माताजी, जयश्री माताजी, हरीश प्रभुजी અને વિવો 1606 એ આઈ થિંક જતીન પ્રભુ છે કદાચ, મને તો એ બધાનો ખૂબ ખૂબ આભાર છે વિડીયો ઓન સાથે મારા કરવા બદલ. હરે કૃષ્ણ. हरे કાલે વિશેષ દિવસ હતો ને આજે પણ વિશેષ દિવસ છે. કોને ખબર છે આજે કયા કયા દિવસ હતા? કાલે કયો દિવસ હતો ને આજે કયો દિવસ છે? બહુ મહાન જેને કહેવાય કે મહાન વ્યક્તિત્વનો જન્મ દિવસ હતો ગઈકાલે પણ આજે પણ. કોઈ નથી. પ્રભુજી તમે કીધું તો ગઈકાલે વામન જયંતિ હતી. યસ માતાજી, યસ, ગઈકાલે વામન જયંતિ હતી. વેરી ગુડ. અને આજે શું છે? આચાર્ય વિનોદ ઠાકોરનો જન્મદિવસ. હા, ભક્તિ વિનોદ ઠાકોરનો જન્મદિવસ. થેન્ક યુ સો મચ માતાજી. સો બંને બહુ જ મહાન અદ્ભુત દિવસ છે અને તમને બધાને અભિનંદન છે જોઈન થવા માટે. આજે ભક્તિ વિનોદ ઠાકોરનો જન્મદિવસ છે તો ક્વિકલી એમના વિશે મારે કવર કરવું છે. એક શોર્ટ પ્રેઝન્ટેશન આઈ કુડ ગેટ ઇટ લોકેટેડ, સો વી વિલ ગો થ્રુ ઇટ. ઇટ ઇઝ વેરી ઇંગ્લિશમાં છે પણ આઈ વિલ એક્સપ્લેન. તો આ જે છે ભક્તિ વિનોદ ઠાકોર છે અને આપણે તમને યાદ હોય તો પહેલા પણ આપણે એમનો ફોટો જોયેલો હતો, બરાબર. હી વોઝ અ મેજિસ્ટ્રેટ અને એને આચાર્ય કહેવામાં આવે છે અને 7મા ગોસ્વામી કહેવામાં આવે છે. જેવી રીતે 6 ગોસ્વામી છે એવી રીતે આ 7મા ગોસ્વામી છે. એમનો જન્મ સપ્ટેમ્બરની 2 1838માં બેંગાલમાં થયો હતો. એમના માતાનું નામ જગત મોહિની દેવી અને પિતાનું નામ આનંદચંદ્ર દત્તા હતું. જ્યારે આવા મહાન વ્યક્તિના માતા પિતાના નામ લઈએ ને તો પણ આપણી વાણી, આપણું મન અને આપણા આત્મા ઉપરની ધૂળ જે થાય ઓછી થાય. એટલે એમના ચરણોમાં આપણે પ્રણામ કરવા જોઈએ. હિઝ નેમ બિફોર ઇનિશિએશન, દીક્ષા પહેલાનું એમનું નામ કેદારનાથ દત્ત હતું. કેદારનાથ દત્ત. અને એ ભીરાનગરમાં રહેતા હતા. અને એમને જ્યારે જન્મ્યા ને ત્યારે એમનો જે કુંડળી બનાવી એ વખતે તો બધા કુંડળી બનાવવા વાળા બી બહુ જોરદાર, જેને કહેવાય ને સટીક, એમને ભવિષ્ય બાક્યું હતું કે આ બાળક જે છે એ ભગવાનનો મહાન ભક્ત થશે. તો હી વોઝ લાઈક ધેટ. ક્વિકલી એમનું જ્યારે ભણતર એમને પૂરું કર્યું એ વખતે જ્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું તો એમને મેજિસ્ટ્રેટ બનાવવામાં આવ્યા. હી વોઝ સો ઇન્ટેલેક્ચ્યુઅલ, એટલા બધા પ્રભાવી હતા અને એટલા બધા જેને કહેવાય ને કે બુદ્ધિશાળી હતા. અંગ્રેજો બહુ રેર કેસમાં ભારતીયોને મેજિસ્ટ્રેટ બનાવે, હા, કારણ કે એમાં ડિસિઝનો આપવાના હોય અને એમાં પ્રખર જ્ઞાન જોઈએ. ન કેવળ કાયદાનું પણ અંગ્રેજી ભાષાનું પણ પ્રખર જ્ઞાન જોઈએ. એ વખતે તમને યાદ હોય તો લગભગ બધા લોકો ઇંગ્લેન્ડ, લંડન જઈને બેરિસ્ટર બનતા હતા. મોતીલાલ નહેરુ ને ગાંધીજી પોતે, એટલે બધા જ લોકોને એ હતું. જેવી રીતે અત્યારે લોકો યુએસ જાય છે ફર્ધર આફ્ટર કમ્પ્લીટિંગ એન્જિનિયરિંગ ઓર વોટ્સ એવર XYZ, અને અથવા તો ઘણીવાર ઓટોમોબાઈલ કે એમાં જવું હોય તો જર્મની જાય, અથવા આર્કિટેક્ટ્સમાં જવું હોય તો ઘણીવાર લંડન જાય. તો એવી રીતે એ વખતે જેના કાયદા હતા અંગ્રેજોના, તો એ વખતે તો જે ભક્તિ વિનોદ ઠાકોર છે એમને મેજિસ્ટ્રેટ બનાવ્યા બ્રિટિશરોએ.
અને એ ચાંપારણમાં કામ કરતા હતા. ખબર છે અત્યારે ભારતનો સૌથી વધારે વરસાદ પડવાની એક જગ્યા છે આ રહી ચાંપારણ. અને એકચ્યુઅલી ત્યાં આગળ એવું થયું કે એ મેજિસ્ટ્રેટ હતા અને એક છોકરી નાનકડી એટલે લગભગ 20 વર્ષની છોકરી એમની પાસે રોતી રોતી આવી અને કીધું કે ભાઈ એમના ગામમાં એક ઝાડ છે, આપણે બેનિયન ટ્રી એટલે શું કહેવાય, કયું ઝાડ કહેવાય બેનિયન ટ્રી એટલે? વડનું ઝાડ વડ કહેવાય ને? હા, વડનું ઝાડ. થેન્ક યુ શોભા માતાજી, નીતિ માતાજી. તો વડનું ઝાડ હતું તો એમાં ભૂત રહે, અને ભૂત એટલે સામાન્ય ભૂત નહીં. હરે કૃષ્ણ, મ્યુટ રાખજો. ભૂત એટલે બ્રહ્મ રાક્ષસ એટલે ઇટ ઇઝ કાઇન્ડ ઓફ વેરી પાવરફુલ ઘોસ્ટ, બહુ જેને કહેવાય ને શક્તિશાળી. એટલે લોકોને બહુ પજવે, ઘણું બધું પજવે, લોકો બહુ હેરાન પરેશાન. એકચ્યુઅલી તમને ઘણાને ખ્યાલ હોય તો આપણે ઈસ્ટ સાઈડમાં, કોલકાતા અને બેંગોલ સાઈડમાં તંત્ર વિદ્યાનું ખૂબ પ્રભાવ, અને એ વખતે તો જબરજસ્ત. અત્યારે ઘણું બધું જેને કહેવાય કે આ બધું ઓછું થઈ ગયું, પણ ઇટ વોઝ વેરી, એમની પાસે એમના પોતાના પુરાણો અને એમના પોતાના ગ્રંથો અને તાંત્રિક વિદ્યા જે છે મેક્સિમમ ત્યાં વિકસેલી છે. બરાબર. તો બ્રહ્મ રાક્ષસ ત્યાં વડના ઝાડ પર રહેતો હતો. એટલે એ છોકરી રડતી આવી એટલે ભક્તિ વિનોદ ઠાકુરે એને ભાગવતમ આપ્યું અને કીધું કે રોજ ત્યાં ભાગવતમનો પાઠ કરવાનો. બરાબર. અને કે બહુ શોર્ટ ટાઈમમાં આનો પ્રોબ્લેમનો હલ થઈ જશે. એટલે છોકરી પહેલા તો ડરતી હતી, પણ મેજિસ્ટ્રેટ જયારે ગામના કે આજે ગામમાં એક મહત્વ હોય ને, કમિશનર, મેજિસ્ટ્રેટ, આ બધાનું ઇમ્પોર્ટન્સ હોય, એટલે સી એક્સેપ્ટેડ. અને એની સાથે બીજા થોડાક લોકો જોડાયા અને રોજ ત્યાં ભાગવતમનો પાઠ કરવામાં આવતો. એક્ઝેક્ટ એક મહિના પછી જયારે જેવો પાઠ પૂરો થયો અને ત્યાં આગળથી ઊભા થયા, બધા ત્યાંથી બહાર નીકળ્યા, ધડાકા ભેર એ ઝાડ છે જમીન પર 2 કટકામાં વહેંચાઈ ગયું, નષ્ટ થઈ ગયું. અને એમાંથી બ્રહ્મ રાક્ષસને મુક્તિ મળે છે અને એને એવું કહે છે કે એની સદગતિ થાય છે. તો એમને પહેલાથી જ એ શ્રદ્ધા હતી કે નહીં, ભગવાનના નામમાં અને ભગવાનના ગ્રંથમાં અને ભગવાનના પોતાનામાં કોઈ ફેર નથી. ભગવાનનો ગ્રંથ એ સાક્ષાત એ જ છે. અત્યારે ભાદરવો મહિનો ચાલે છે, ભાદરવી પૂર્ણિમાએ ભાગવતમના દાનનું ખૂબ મહત્વ છે. એટલે લોકો તમને એપ્રોચ પણ કરતા હોય, ઘણા લોકો એવી રીતે એપ્રોચ કરે કે તમે દાનમાં લેશો તો હું તમને આપું એમ. પ્રભુપાદનું ભાગવતમ જે 14 સેટ છે આવડા મોટા, તો એનું દાન કરતા હોય છે અને લોકો લેતા પણ હોય છે. તો એમને પહેલાથી શ્રદ્ધા હતી કે ભાગવતમ એટલે ભગવાનનો સાહિત્યિક અવતાર છે. ભગવદ્ ગીતા ભાગવતમ એ સાહિત્યિક અવતાર છે. ભગવાન એ રૂપે કલિયુગમાં પ્રગટ્યા છે અને એમને એ કરી બતાવેલું. પછી ભક્તિ વિનોદ ઠાકુર છે એ આગળ તમે જુઓ તો એ ગંગા જે છે, ગંગાજી, એની જે પ્રદક્ષિણા અને એનું જે પ્લસ કહેવાય ફેરી ને એ બધું એ ચાલુ કરે છે. અને એમને જોયું કે કોઈ મંદિર હતું નહીં ત્યાં આગળ અને ઘણા બધા તુલસીના વૃક્ષો હતા. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ શોધવા માટે એમને અથાગ પ્રયત્નો કર્યા. અને એમને જોયું કે આ એક જગ્યા છે કે જ્યાં આગળ એ ગંગાજીમાં રોજ પ્રવાસ કરે કે ભાઈ આ ક્યાં હતું, કારણ કે ગંગાનો નદીનો પ્રવાહ દર 100 વર્ષે બદલાય એવું કહે છે. અને ખાસ કરીને જયારે એનું મુખ સમુદ્રની નજીક હોય ને ત્યારે તો એ ગમે ત્યાં બદલાય. એટલે ઈસ્ટ કે વેસ્ટની સાઈડમાં બહુ જ એ હતું. એટલે નદી આમ થઈને આમ જતી હોય, એના બદલે આમ થઈને આમ જવા મળે તો નદીનો પૂર્વ કાંઠો અને પશ્ચિમ કાંઠો બદલાઈ જાય. રાઈટ. એટલે ઈ વોઝ સર્ચિંગ. એક જગ્યાએ એમને જોયું કે તુલસીના બહુ બધા ઝાડ એની જ મેળે જ ઉગી નીકળ્યા હતા. પછી એમને પોતે ત્યાં આગળ પૂછ્યું, એ ગામનું નામ પૂછ્યું કે માયાપુર ગામ છે અને પહેલા એ નવદ્વીપ કહેવાતું હતું. અને લોકો કહેતા હતા કે અહીંયા કદાચ ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હશે. એટલે એ પોતે ખૂબ શાસ્ત્રોનું અધ્યયન કરે છે, જેટલા બી પુરાવા હોય છે ભેગા કરે છે. આર્કિયોલોજીસ્ટ એક ખાતું છે, ખબર છે એને શું કહેવાય? એનું એક બહુ સરસ નામ છે, આર્કિયોલોજીસ્ટ. એનું ગુજરાતીમાં નામ છે પુરાતત્વ ખાતું. યસ નીતિ માતાજી, શોભા માતાજી, પુરાતત્વ ખાતું. તો એ લોકો કરે ને એનાથી વધારે, કારણ કે હી વોઝ વેરી ઇન્ટેલિજન્ટ. એમનો જોરદાર હાઈ આઈક્યુ હતો. એટલે એમને એ બધા પુરાતત્વી સંશોધનો કર્યા અને બધા જ કાગળિયા ને બધું ભેગું કર્યું. અને પછી એમને પોતે પણ ત્યાં આગળ જે કહેવાય કે ત્યાં આગળ મેડિટેટ કર્યું, ભગવાનનું નામ લીધું અને એમને જે કહેવાય કે ભગવાનના ત્યાં આગળ દર્શન થયા. તો
રાત્રે 10 વાગે એવું કહે છે, રાત્રે 10 વાગે એ ત્યાં આગળ એમના મકાનની છત ઉપર હતા. એ એમનો પુત્ર અને એક બીજા વ્યક્તિ, 3 જણા હતા. અને એમને એ દેખાય છે કે સૂર્ય પ્રગટ્યો એ જ જગ્યાએથી, મોટો વિશાળ સૂર્ય, રાત્રે 10 વાગ્યો, અને પછી મોટું મંદિર દેખાયું એમને. એ તો આંખો ચોલતા રહી ગયા. અને પછી જેવું સવારનું થાય છે તરત એ ત્યાં જાય છે. તો એવું કંઈ હોતું નથી, પણ એમને પછી પ્રેરણા થાય છે કે નહીં, આ ભગવાને જ પ્રેરણા કરી છે અને આ જ જગ્યા છે, બરાબર. તો એ જે છે એ શું કહેવાય કે જગન્નાથ દાસ બાબાજી મહારાજ એ વખતે જે મુખ્ય વૈષ્ણવ ગણાય છે, એ વખતે તો એટલા વૃદ્ધ થઈ ગયેલા કે પોતે ચાલી પણ નહીં શકતા, આખા વળેલા હતા. તમે જે બી ઇસ્કોન મંદિરમાં જાઓ તો 5 આચાર્યોના જે ફોટા હોય, અથવા તો જેના ઘરમાં એ રીતની પૂજા હોય ગૌડી વૈષ્ણવ પ્રમાણેની, તો એમાં 5 આચાર્યોનો ફોટો હોય, તો એમાં એ જગન્નાથદાસ બાબાજી એવો આવવા પડે. અને ત્યાં આગળ જેવા આવે છે ને, તો એ ચાલતા નથી હોતા, પણ પગ જેવું નીચે મૂકીને તરત ત્યાં આગળ કીર્તન કરવા મળે છે. એટલે એમને બી કન્ફર્મ કર્યું કે યસ, તમે જે શોધ્યું એ સાચું છે. એટલે આજનું નવદ્વીપ માયાપુર ધામ એ ચૈતન્ય મહાપ્રભુની જન્મભૂમિ છે. એ આપણને આપવા વાળા ભક્તિ વિનોદ ઠાકુર છે. અને એમને ત્યાં આગળ ખૂબ પ્રયત્ન કર્યો કે અહીંયા આગળ ભગવાનનું ધામ બનવું જ જોઈએ, કારણ કે શ્રી કૃષ્ણજી ખુદ જે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા, અને એમને જેને કહેવાય ને કે નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય. કૃષ્ણજીએ પોતે કૃષ્ણનો પ્રેમ નથી આપ્યો, પણ એ પોતે જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે એમને જેને કહેવાય દિલ ખોલીને કૃષ્ણનો પ્રેમ વહેંચ્યો છે. તો એમના માટે એમને મંદિર બનાવવાનું નક્કી કર્યું, અને કલકત્તામાં ઘેર ફરીને બધેથી 1-1 રૂપિયો લીધો એમને, અને યોગપીઠ કરીને બનાવ્યું. અત્યારે ત્યાં આગળ અદભુત સ્થળ પણ છે, અને એટલા માટે એ બી એમનું એક મોટું યોગદાન છે. બીજું, એમને 850 થી વધારે પુસ્તકો, મેગેઝિન બધું લખ્યા છે. વિશ્વની બધી જ મોટી લાઇબ્રેરીમાં એમને આ ગ્રંથો મોકલી આપ્યા કે ભાઈ જે કૃષ્ણની પ્રેમ જે છે, કૃષ્ણને જે પૂજવાનું આ જે સાયન્સ છે, ઇટ્સ અ સાયન્સ, વિજ્ઞાન છે. એ વિજ્ઞાન જે છે એ બધાને ખબર હોવી જોઈએ, અંગ્રેજોને. એટલે પ્રભુપાદ એવું કહે છે કે કૃષ્ણ ભાવનામૃતની જે શરૂઆત છે, લાઈક ચૈતન્ય મહાપ્રભુએ 500 વર્ષ કે પહેલા કરી, પણ પછી થોડા ટાઈમ પહેલા આપણને આપણા સમકાલીન જે છે એ ભક્તિ વિનોદ ઠાકુરે કરી કહેવાય, કારણ કે હી ડિસાઇડેડ કે નહીં આનો પ્રચાર થવો જોઈએ. અને એ વખતે તો બહુ જ કપરો સમય હતો. લોકોને જીવ ગોસ્વામીના અને એમના પુસ્તકો, રૂપ ગોસ્વામીના પુસ્તકો પ્યોર સંસ્કૃતમાં લખેલા, અને જેને તત્વનું, મીમાંસાનું, ન્યાયનું એ બધું જ્ઞાન ન હોય એને બધું વાંચવું બહુ તકલીફ પડે. એટલે એ સમજી જ નતા શકતા. બધા પોતપોતાના મતલબો કાઢતા હતા કે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. અને એમને ખરેખર એનું ભાષાંતર કર્યું સંસ્કૃતમાં અને બેંગાલીમાં, અને એના પુસ્તકો એમને કરીને લોકોને આપ્યા. એના કારણે જે સાચો જે છે આ ધર્મ એ જે શરૂઆત થઈ, અને એમને કૃષ્ણનો પ્રેમ ખૂબ વહેંચ્યો એમ કહેવાય. અને એવું કહે છે કે કૃષ્ણજી જયારે પધાર્યા, અથવા તો કૃષ્ણજીના ગોલક વૃંદાવનમાં એ કમલ મંજરી તરીકે છે, રૂપ ગોસ્વામી રૂપ મંજરી તરીકે છે, રાઈટ. અને એ કમલ મંજરી તરીકે રાધાજીના જેને કહેવાય આસિસ્ટન્ટમાં છે, જે મુખ્ય સખી છે, એમાં એમનું નામ છે. તો એમને 3 જેને કહેવાય ને કે પ્રેડિક્શન કરી હતી, તો એ આપણે જોઈશું. પણ એમને એટલી બધી કવિતાઓ રચી, એટલા બધા ભજનો રચ્યા, એટલા બધા ગ્રંથો રચ્યા. તો એમાંની આ જે ભજન છે એમનું, જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવરધારી યશોદાનંદન બ્રજજન રંજન યશોદાનંદન બ્રજજન રંજન યમુના તીરાવનચારી યમુના તીરાવનચારી જય રાધા માધવ કુંજ બિહારી. પ્રભુપાદે આ જે ભજન છે એ રોજ સવારે ઇસ્કોનના બધા જે સેંકડો હજારો મંદિરો છે બધામાં આ ભાગવતમના પાઠ પહેલા ગીત ગાવામાં આવે એ નિશ્ચિત કરેલું છે. બીજું, બધા જ ઇસ્કોન ટેમ્પલમાં એઝ વેલ એઝ ગૌડી જેટલા બી છે મોટો બધામાં સાંજની જે સાયમ આરતી થાય એમાં જે ગૌર આરતી છે ને, સાયમ આરતીમાં ગૌર એટલે ચૈતન્ય મહાપ્રભુની આરતી ગવાય, તો એ પણ એમને લખેલી છે. એટલે એમનું પ્રદાન જે છે બહુ અમૂલ્ય છે. એ કલકત્તામાં 1914માં એમને શરીર છોડ્યું, અને ગોધરૂમ કરીને જગ્યા છે, ત્યાં આગળ એમને એમની સમાધિ છે. અને એમનું બહુ જ જેને કહેવાય કે અદ્ભુત યોગદાન છે. બીજી એક ઘટના છે કે જેમાં એમનું એક બીજી વાત આવે છે કે એ વખતે ત્યાં આગળ જયારે મેજિસ્ટ્રેટ હોય છે ત્યારે એક વ્યક્તિ એવું કહેતું હોય છે
કે હું ભગવાન છું, અને ખરેખર મોટો યોગી તાંત્રિક હોય છે, તો એ પોતાના મસ્તકમાંથી જ્વાળા પેદા કરી શકે. અને બીજી બધી પણ એનામાં દાખલા તરીકે જમીનથી અત્તર લેવાની સિદ્ધિ અને બીજાને પ્રભાવિત કરવાની સિદ્ધિ, અનેક સિદ્ધિઓ એને હોય છે. એટલે એનું નામ કૃષ્ણ બિશ્નોઈ કે એવું કંઈ હોય છે. એટલે એ કહે કે હું મહાવિષ્ણુ છું. એની જોડે એને બીજા 2 સાગરીત રાખેલા, એકનું નામ શિવ અને એકનું નામ બ્રહ્મા. એટલે કે અમે જેને કહેવાય ને કે ટ્રિનિટી છીએ. તો એ લોકોને ભ્રમિત કરતો, હજારો સેંકડો નહીં, હજારો લોકો એનાથી ભ્રમિત થયેલા. અને રહેતો તો ત્યાં આગળ તો એવું કે જેને પોતાના ફેવરમાં કોર્ટના ડિસિઝનો જોઈતા હોય એ મારો એપ્રોચ કરે, અને એ એવું તાંત્રિક કરે કે એની પાસે આવવાવાળો માણસ ખોટો હોય તો બી પેલા જજની ઉપર એટલો એ કરે કે જજ એને એના ફેવરમાં આપે. એટલે લોકો ત્રાસી ગયા હતા. એટલે અને એક દિવસ પછી એને જાહેર કર્યું કે આ બધા શાસનનો અંત કરી અને અહીંયા આગળ હું જ પરમેશ્વર તરીકે રાજ્ય કરીશ. હવે તો કે ઓડિશા હતું, ઓડિશામાં તો કે હું જ રાજ્ય કરીશ, કે આ રાજા છે કે બ્રિટિશર્સ છે બધા ઓલ આર આઉટ, આઈ વિલ બી ધ કિંગ. અને કારણ કે હું મહાવિષ્ણુ છું એમ કરીને. તો જે એ મેજિસ્ટ્રેટ હોય છે એટલે એમના એરિયામાં આવતો હોય છે આ એરિયા, તો બ્રિટિશ સરકાર એમને વિનંતી કરે છે કે તમે જાઓ, એટલે તમે એને હેન્ડલ કરો, કારણ કે આની ઉપર કેસ થાય. કે એને બધાને કહી દીધું તમે માનતા જ નહીં, કે આ લોકો જે કે એનું માનવાનું નહીં, હું કહું છું એમ કરો. એટલે ભક્તિ વિનોદ ઠાકુર એને મળવા જાય છે. પહેલા તો એને કહે છે કે હું જાણું છું તમારી આટલી બધી સિદ્ધિ છે, બધું છે, તમે સારું તપ કર્યું છે, સો ઇટ્સ ઓલ રાઈટ, પણ તમે પુરી આવો, કે પુરીમાં જગન્નાથજીના દર્શન કરો. કારણ કે એમનું ભક્તિ વિનોદ ઠાકુર વોઝ ઓપરેટિંગ ફ્રોમ પુરી, એ ત્યાંના મેજિસ્ટ્રેટ હતા. આખું શ્રી ક્ષેત્ર એમના અંડરમાં હતું. અને તો એ કહે છે, એ હસે છે પેલો, કે ભાઈ કોના દર્શન કરવા? કે જગન્નાથના. એ તો કે લાકડાનું પૂતળું છે, બીજું શું છે? અને પછી બગડે છે જે ભક્તિ વિનોદ ઠાકુર. એટલે કારણ કે ભક્તને પ્રભુપાદે સમજાવેલું છે કે 2 સિચ્યુએશનમાં હી હેઝ ટુ ટેક અગ્રેશન, એને આક્રમક લેવાનું પોઝિશન. બાકી એને તુનાદપી સુનિચે ને તરોદપી સહિષ્ણુના, બાકી એને નમ્ર રહેવાનું છે, વિનમ્ર રહેવાનું છે. પોતાની ઉપર બી કંઈ આવે તો ભક્ત જે છે પ્રતિકાર નથી કરતો, પણ જો એ ભગવાન ઉપર અથવા ભગવાનના બીજા કોઈ ભક્ત ઉપર કોઈ બ્લાસ્ફેમી કરે તો એને સહન નથી કરવાની. તો એ ગુસ્સે થાય છે ને એને પકડાઈ દે છે. ત્યારે એમની સાથે આખી પલટન આવી હોય છે, એને પકડીને એને સરેન્ડર કરી દે છે. હજારો લોકો એમની પાછળ આવે છે, અને 6 મહિના કોર્ટમાં કેસ ચાલે છે. રોજ જે સુનવાઈ થાય ને ત્યારે એવું કે આખી કોર્ટ જેને હિપ્નોટાઇઝ થઈ જાય ને, લોકોના ટોળા હજારો લોકો બહાર ઉભા રહે એમ. એટલું જબરજસ્ત એમની ઉપર મેન્ટલ અને બધી રીતનું પ્રેશર. અને આ તાંત્રિક પણ જેવો તેવો નહોતો. એને તંત્ર વિદ્યા કરી 2 મહિના થયા, અને ભક્તિ વિનોદ ઠાકુરની પુત્રી હતી, એકદમ મરણ પથારીએ પડી ગઈ. ભક્તિ વિનોદ ઠાકુરે કોર્ટમાં કીધું, અને પેલા આવીને કીધું કે જોયું ને કે મારી તંત્રની અસર, કે તમે જોજો આ તો કંઈ જ નથી, કે એક એક કરીને કેટલાને ટપકાઈ દઈશ. તો ભક્તિ વિનોદ ઠાકુર કહે છે કે લેટ ઇફ સી હેઝ ટુ ડાય, લેટ સી ડાય. ઇફ so many people has to die, let them die, but this cannot be accepted. તમે ભગવાનની અવમાનના કરો છો એ તો કોઈ ચાન્સ જ નથી. અને પેલો જબરજસ્ત તાંત્રિક કરે છે. છેલ્લે જયારે એનો ચુકાદો આવવાનો હોય છે 6 મહિને, ત્યારે ભક્તિ વિનોદ ઠાકુર ઉપર પણ અજમાવે છે, અને એ બી પોતે બીમાર પડી જાય છે, પણ છતાં એ આવે છે અને આવીને ચુકાદો આપે છે કે આના અગેન્સ્ટમાં છે, આ માણસ ખોટો છે. અને ત્યારે પછી એને જયારે જેલમાં લઈ જાય છે કપડા પહેરીને, એના વાળ જે જટાઓ બધી કાપે છે, કારણ કે એનું મુંડન કરાવે, ત્યારે એની બધી શક્તિ જતી રહે છે, કારણ કે એની શક્તિ જટામાં હોય છે. થોડા ટાઈમ પછી એ પોઈઝન ખાઈને જેલમાં આત્મહત્યા કરે છે. પણ કહેવાનો મતલબ એવો છે કે એવી ઘણી ઘટનાઓ છે કે જેમાં એમને આ બધાને છોડાયેલા છે. અને એમને 3 આગાહીઓ કરી હતી જે છેલ્લે સત્ય થઈ. પહેલી આગાહી એ કે થોડા ટાઈમ પછી આ વિશ્વ પર એવા વ્યક્તિત્વનું અવતરણ થશે કે વિશ્વના ગામે ગામે ખૂણે ખૂણે જે શ્રી કૃષ્ણનો પ્રેમ ફેલાવશે. તો એ આગાહી એમને કરી હતી શિલા પ્રભુપાદ માટે. તો શિલા પ્રભુપાદ આવ્યા અને વિશ્વના લગભગ અત્યારે બધા જ નગરમાં, એ હતા ત્યારે જ 108 મંદિર બની ગયા હતા. એટલે there was no capital in the world of big country wherein there was no temple of Radha Krishna, no temple of Chaitanya Mahaprabhu. અને એમને કીધું કે ગામે ગામે સંકીર્તન ફેલાવશે. બીજો એમને એ કર્યો કે આખા વિશ્વના ગામે ગામમાં સંકીર્તન ફેલશે. એટલે જે ગોરા લોકો છે, કાળા લોકો છે, જે ભારતની બહાર છે, એ બધા લોકો હરે કૃષ્ણનો મહામંત્રનો જપ કરશે શેરીએ શેરીએ. એ બી સાચી પડી. ત્યારે પ્રભુપાદ આવ્યા તો રથયાત્રા અત્યારે પણ પ્રભુપાદે ચાલુ કરી છે. વિશ્વના બધા જ મોટા શહેરોમાં રથયાત્રા નીકળે છે. યુ ઇમેજિન કે આટલા કડક રશિયામાં, કે ઇવન અત્યારે તો પાકિસ્તાનમાં પણ એ લોકો
રથયાત્રા કાઢી શકે છે, મોટો રથ ભગવાનનો, ને એની અંદર ભગવાનને બેસાડીને રથયાત્રા કાઢે. અને સંકીર્તન તો રેગ્યુલર ચાલુ હોય. રથયાત્રા ઇઝ વન્સ ઇન અ યર, સંકીર્તન ઇઝ રેગ્યુલર. એટલે એને કરી હતી. અને ત્રીજી એમને એવું કીધું કે આ જે નવદ્વીપ માયાપુર ધામ છે, એ ધામનો એટલો બધો પ્રકલ્પ થશે કે આખા વિશ્વમાંથી લોકો આવીને અહીંયા આગળ વસશે અને હરિનામ કીર્તન કરી અને ભગવાનના ધામમાં પાછા જઈ શકશે, જે આજે સત્ય બન્યું છે. તમે માયાપુર ધામમાં જાઓ તો ઘણી બધી પબ્લિક, હજારો લોકો એવા છે કે જે વિશ્વના ખૂણે ખૂણેથી આવેલા છે. અને આપણને લાગે પણ ધોતી જબ્બો પહેરીને, અથવા તો મહિલાઓ હોય તો સાડી પહેરીને અને તિલક કરીને કીર્તન કરતા હોય. એટલે તમે જુઓ તો અદ્ભુત આખું જે એમની ત્રણે આગાહી છે એ સાચી પડી છે. એમને આપણને સૌથી મહત્વનું એમનું યોગદાન એમને આપણને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આપ્યા. એમના પુત્ર હતા અને શ્રીલા પ્રભુપાદના ગુરુ હતા. એટલે એમને ઈશ્વરને બહુ પ્રાર્થના કરી કે હવે હું ઘરડો થઈ ગયો છું, મારાથી થતું નથી. હી વોઝ સ્લીપિંગ ફોર 2 hours, ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન. સાંજના 8 થી 10, 2 કલાક જ એ સૂતા હતા. 10 વાગ્યાથી લઈને સવારે 4 વાગ્યા સુધી એ જેને કહેવાય કે લેખન કરતા હતા, બુક્સ ને એ બધું. કારણ કે હી ન્યુ હી હેઝ ટુ ગીવ ઓલ ધીસ થિંગ્સ ફોર ધ નેક્સ્ટ જનરેશન. જેવી રીતે પ્રભુપાદ ખાલી 2 કલાક જ સૂતા હતા, એવી રીતે એ પણ 2 જ કલાક સૂતા હતા. અને દિવસના 6.5 કલાક એમને ડ્યુટીમાં આપવા પડતા. 10 થી 1 અને 2 થી 5:30 કંઈક એવો ટાઈમ એ કોર્ટમાં જતા. મોટામાં મોટા ડિસિઝનો, જે અઘરામાં અઘરા ડિસિઝનો હોય એમની પાસે લાવવામાં આવતા. એટલા ઇન્ટેલેક્ચ્યુઅલ હતા. તો ઓલ બિગ ડિસિઝન્સ રિલેટેડ ટુ પોલિસી, એ બધા ડિસિઝન એમની પાસે લાવવામાં આવતા. એટલે જોબ કરતા હતા. મારા તમારા જેવા હતા. એવું નહીં કે લગતી ધૂણી દુખાઈને બેસી ગયા હતા, રાઈટ, બધું છોડી છાડીને જતા રહ્યા હતા. એવું નહીં, આપણા જેવા જે કામ કરતા હતા. અને બાકીના સમયમાં એમની આખી રોજનીશી છે ઇનફેક્ટ, કે એ કેવી રીતે સમય, બુક વાંચવાની, બુક બનાવવાની, અને લેટર્સ, એ વખતે ફોન હતા નહીં, તો આખા વિશ્વમાંથી એમની પર પત્રો આવતા હતા. મેં તમને કીધું આખા વિશ્વની લગભગ બધી જ લાઇબ્રેરીમાં એમને કૃષ્ણ ભક્તિના પુસ્તકો મોકલ્યા હતા ટ્રાન્સલેશન કરીને. તો ચૈતન્ય મહાપ્રભુ વિશે પુસ્તકો મોકલ્યા હતા. તો બધેથી એમને પત્રો આવતા. બધાના એ રોજ 1 કલાક કાઢીને જવાબ આપતા હતા. સો દેટ ઇઝ વોટ હી ડીડ. અને પછી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે તો 64 મઠની સ્થાપના કરી નાખી. વિશ્વમાં એમને બધે લોકો પણ મોકલ્યા હતા. સો ઓલ ઇન ઓલ હી વોઝ અ ગ્રેટ પર્સનાલિટી. અને જેને કહેવાય કે ભગવાનના શાશ્વત પાર્ષદ હતા. અને આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે એવી આચાર્ય પરંપરામાં આપણે કૃષ્ણને ભક્તિ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જેમાં આવા મહાન આચાર્યો જે છે એ મળ્યા છે આપણને. હરે કૃષ્ણ. સો વિથ ધેટ વી વિલ સ્ટાર્ટ ટુડેઝ ચેપ્ટર. આજનું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 14, ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. હરે કૃષ્ણ. મારી હરે કૃષ્ણ પ્રભુજી. યસ, દેખાય છે ને? ઓકે. ગુણત્રય વિભાગ યોગ, ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. ઓકે. 12મા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. ભક્તિ યોગ. ભક્તિ યોગ. યોગ. 13મા અધ્યાયનું નામ શું હતું? વિભાગ યોગ. ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બરાબર. વિભાગ યોગ પણ સાચું છે, ક્ષેત્રજ્ઞ પણ સાચું છે, પણ બંને ભેગા કરીએ ને બરાબર એકદમ પરફેક્ટ સાચું છે. પ્રકૃતિ પુરુષ ચેતના. હા, પ્રકૃતિ પુરુષ ચેતના. ઓકે, થેન્ક યુ. સો આજના અધ્યાયમાં શું શીખવાનું છે? સાત્વિક, રાજિક, તમસ. ઓકે. ભક્તિ વિનોદ ઠાકુરના ચરણોમાં પ્રણામ કરીએ અને આપણે આગળ વધીએ. આ જે ડૈટી છે કઈ છે તમને ખબર છે? તમારામાંથી કોઈને? બહુ જ જેને કહેવાય ને કે ફેમસ એકદમ, અને કરોડો લોકોના જેને કહેવાય કે પૂજનીય છે, કરોડો લોકો ના. રાધારમણ. બીજાને ટ્રાય કરવા દઈએ. યસ, નીલા માતાજી કે છે રાધારમણ. ઓકે, યસ. એનીબડી વોન્ટ્સ ટુ ટેક અ ચાન્સ? કોઈ ગયું હોય અહીંયા આગળ? હાલો હાલો. રાધા મદન. અચ્છા, ડીસા માતાજી કે છે રાધા મદન મોહન. ઓકે, ચાલો. બીજું કોણ છે? અરે ભાઈ, તમે ગેસ તો કરી શકો ને. સાચું ન પડે, સાચું પડવાની કઈ એ નથી, જરૂર નથી, પણ તમે કહી તો શકો કે આ કદાચ લાગે છે. મુરલીધરજી. અચ્છા, મુરલીધર. ઓકે, પ્રીતિ માતાજી મુરલીધર કે છે. ઓકે ઓકે. પરેશ પ્રભુ બોલો. રાધા ગોવિંદ. રાધા ગોવિંદ. હા, યસ યસ. અમિતા માતાજી, તમે હાથ ઊંચો કર્યો હતો. ગોવિંદ દેવજી, જયપુરમાં. હા, જયપુરના ગોવિંદ દેવજી, કોન્ફિડન્ટલી. યસ.
સો રાધા ગોવિંદ અથવા ગોવિંદ દેવજી છે. અને આ જે ડેટી છે કોના પૂજનીય છે, કોઈને ખબર છે? કોણ એની સેવા કરતું હતું? ષડ ગોસ્વામીમાંના એક ગોસ્વામી. જેવી રીતે દિશા માતાજીએ કીધું ને રાધા મદન મોહન, તો રાધા મદન મોહન જે છે એની પૂજા સનાતન ગોસ્વામી કરતા હતા. તમે વૃંદાવન જાઓ તો ટેકરી ચડીને ઉપર કેટલું મસ્ત મંદિર આવેલું છે યમુનાજીની સામે. તો પણ આ જે ડેટી છે રાધા ગોવિંદ દેવજી, એની પૂજા કોણ કરતું હતું? હરે કૃષ્ણ. કેમ કોઈ બોલતું નથી ભાઈ? ષડ ગોસ્વામીમાંના એક છે. એમને બી બોલવાનું, થોડું ગેસ લગાવવાનું. એવું કઈ નહીં કે તમને પરફેક્ટ ખબર હોય, પણ કદાચ તમે સાંભળેલું જ હોય. અગાઉની બેચો વાળાએ તો કદાચ થોડું ઘણું સાંભળેલું જ હોય. ઓકે, હરે કૃષ્ણ. હા, રૂપ ગોસ્વામી. રૂપ ગોસ્વામીના આરાધ્ય દેવ છે. થેન્ક યુ માતાજી. સો આ રૂપ ગોસ્વામી જે છે એ એમની એ કરતા હતા. અને વૃંદાવનમાં મોટામાં મોટું મંદિર જે છે એ રાધા ગોવિંદ દેવજીનું છે. તમે ત્યાં જાઓ તો 7 માળનું મંદિર એકચ્યુઅલી હતું પહેલા, અને એની ઉપર એવું કે છે કે 100 ટન ઘી ભરી રાખવામાં આવતું હતું. અને એની ઉપર જે દીવો કે અગ્નિ કરવામાં આવતો, એવું કે છે દિલ્હીથી એ દેખાતું, એટલું જોરદાર ભવ્ય. અને ઔરંગઝેબને ખૂબ, જેને કહેવાય કે એનાથી ઈર્ષા થઈ કે આ હિન્દુઓનું મંદિર કેમ આટલું મોટું, એટલે એને કીધું કે આ મંદિરને તોડી નાખો. એ વખતે એમની અંગ્રેજોની ફોજના સેનાપતિ કોણ હતા? તો જયપુરના રાજા હતા. તો એમને રાતોરાત એ લોકો તોડે પહેલા ગોવિંદ દેવજીને પોતાના રાજ્યમાં જયપુરમાં રાજધાનીમાં સ્થાપિત કર્યા. અને ત્યાં આગળ વિશાળ મંદિર છે, વિશાળ. ઓ માય ગોડ, કદાચ મે બી 15-20 હજાર લોકો આવી જાય એવું મોટું અદ્ભુત મંદિર. અને શું દર્શન છે! તમે ટાટા સ્કાય કે યુટ્યુબ કે એમાં ઓનલાઈન દર્શનમાં જુઓ ને તો હંમેશા ઓનલાઈન આના આવતા હોય. કારણ કે અને સવારના 4:30 કે 4:45 એક્ઝેક્ટ 5 વાગે ચાલુ થાય એની આરતી, મંગળા આરતી. પણ 4:30 કે 4:45 જાઓ તો જયપુરમાં આજની તારીખે હજારો લોકો, હજારો મંગળા આરતીમાં. આ કઈ હું વધારે નથી કહેતો, આજની તારીખમાં થાઉઝન્ડ્સ ઓફ પીપલ એ અટેન્ડ કરે છે એમની આરતી. બહુ જ જેને કહેવાય ને અલભ્ય ભવ્ય દર્શન છે. અને આના ઉપરથી જ આપણા ઇસ્કોન મંગલુરુના ડેટીનું નામ નામાનિષ્ઠ પ્રભુ કે મેં ગોવિંદજી રાખ્યું છે, રાધા ગોવિંદ રાખ્યું છે. ખૂબ પ્રેરણા મળે ને. અને રૂપ ગોસ્વામી આપણા ઇસ્કોનના જે છે, ઇસ્કોનની એના એઝ પર પ્રભુપાદા એ પ્રણેતા છે, બરાબર. તો એ જ ચલાવી રહ્યા છે એવું કે છે. એમની દેખરેખમાં ચાલે છે એવું લખે છે પ્રભુપાદ ઇન્ટ્રોડક્શનમાં. ઇસ્કોન મુવમેન્ટ ઇઝ રનિંગ અંડર ધ ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન ઓફ રૂપ ગોસ્વામી. એટલે આ બધા તો મહાનુભાવો તો શરીર છોડે પણ કંઈ જાય નહીં, બરાબર. એ ડાયરેક્ટલી જોવે કે મેં આજે કૃષ્ણજીની મુવમેન્ટ જે છે એ બરાબર આગળ કેવી રીતે ચાલે છે. સો ઇટ ઇઝ ઇન હિઝ ઓબ્ઝર્વેશન. તો એમની આ ડેટી હતી. અને એટલું ભવ્ય મંદિર બનાવ્યું છે એવી રીતે. અને અત્યારે જે મંદિર છે, જે વૃંદાવનમાં જાઓ તો બીજી પછી ડેટી ત્યાં રાખેલા છે, બીજા મૂર્તિ રાખેલા છે. જે મુખ્ય મૂર્તિ જે છે એનાથી થોડાક નાના હોય, પણ એ મંદિર આજે 4 માળનું કરી નાખ્યું છે, જે 7 માળનું હતું એ. અને ઉપરનો આખો જે ઘીનો કળશ ને બધું કાઢી નાખ્યું હતું. આજે પણ તમે જાઓ ને એ 4 માળનું પણ મંદિર, ઓ માય ગોડ, અમેઝિંગ અમેઝિંગ. એમ એટલું જોરદાર લાગે તમને, એમ લાગે કે કેટલું ભવ્ય. એકચ્યુઅલી રૂપ ગોસ્વામી પાસે એક જેને કહેવાય ને કે વેપારી આવ્યો હતો. તો એ કે ભાઈ મને બહુ તકલીફ છે. એનું આઈ ડોન્ટ નો વેધર ઇટ ઇઝ ધ કેસ ફોર મદન મોહન ઓર રાધા ગોવિંદ, રાધા મદન મોહન, રાધા ગોવિંદ. પણ એ કે મારા જહાજ જે છે દરિયે ફસાઈ ગયા છે, એટલે મને કંઈ બતાવો. એટલે કે હું કંઈ ના કરું કે આ કે અહીંયા બેઠા કે ગોવિંદજી, અને એને કહો કે ઇફ યુ વોન્ટ્સ, મારાથી તો કંઈ થાય એવું નથી. ગોવિંદજીને કીધું ને, અને તરત જ જેવો બહાર નીકળ્યો અને થોડા ટાઈમમાં એને સમાચાર મળ્યા કે બધું નીકળી ગયું છે. પછી આવ્યો કે મારે આ ધનનો ઉપયોગ કરવો છે. તો કે મારા માટે કંઈ નહીં, કે તારે કરવું હોય તો કે આના માટે ના. એકચ્યુઅલી આ જે વાત છે ને એ રાધા મદન મોહન માટેની વાત છે. એ યમુનાજીની સામે જે મંદિર છે એના માટે. અને મદન મોહનનું મંદિર વાણીઓ બનાવે છે. આ જે મંદિર છે એ રાજા માનસી પહેલા એ બનાવેલું છે, જે રાધા ગોવિંદ દેવજીનું, જે વૃંદાવનમાં છે. જબરજસ્ત ભવ્ય મંદિર છે. એટલે દેટ્સ વોટ. એ ડેટીને આપણે પ્રણામ કરીએ અને આગળ જઈએ. હું શક્ય હશે ને તો આવા આઈ વિલ ટ્રાય ટુ કવર સમ મોર. જેને કહેવાય ને કે 500 વર્ષથી જેની પૂજા થતી હોય એ ઓબ્વિયસલી જે કહેવાય કે આપણને ભગવાન એમાં સાક્ષાત દેખાય. શ્રી ભગવાન વાચ પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનમ
જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ યજ્ઞાત્વા મુનય સર્વે પરમ સિદ્ધમ ઇતો ગતા. હું તને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય મમ સાધર્મ્ય આગતા સર્જે અપી નો અપજાયંતે પ્રલયેના વ્યથંતિ ચ. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. એટલે આપણે જો આ જ્ઞાન મેળવી લઈએ, એને આપણે ઉતારીએ આપણા જીવનમાં, તો આપણી પ્રકૃતિ કેવી થાય? દિવ્ય થઈ જાય. ભગવાન કે મારા જેવી પ્રકૃતિ પ્રાપ્ત કરે છે, અને સૃષ્ટિના પ્રલય સમય પણ એમાંથી વિચલિત થઈએ નહીં. સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવંતીય તાસમ બ્રહ્મ મહદ્યોનિ અહમ બીજ પ્રદપિતા. હે કુંતી પુત્ર, સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવે છે, અને અહમ બીજ પ્રદપિતા એટલે આ બધા જીવોનો પિતા હું છું, બીજ આપનારો. પિતા અને માતામાં એવું કહેવાય કે માતા જે હોય શરીર આપે, જે સંતાન હોય એનું શરીર જે છે એ માતા આપે છે, અને એની અંદરનો પ્રાણ જે છે એ પિતા દ્વારા આપવામાં આવે છે. એટલે આમ તો આ બધી જે છે આધ્યાત્મિક ઘટના છે, પણ ઇફ યુ સી ઇવન મટીરિયલી ઓલ્સો, ભૌતિક રીતે પણ, તો પિતા જીવ આપે, માતા શરીર આપે. એવી રીતે ભગવાન કહે છે કે એ જે જીવ એટલે બીજ જે છે એ પિતા આપે. તો ભગવાન કે બધા જીવોને બીજ આપનારો પિતા હું છું. અહમ બીજ પદ પિતા. આપણે એ જાણવાનું છે કે પ્રકૃતિ જે છે એ યોની છે. લોકો શું કહે છે, વૈજ્ઞાનિકોની થિયોરી વાળા આમ જે છે આવે છે, એ બધી શું છે, આ બધી જે જાતની થિયોરી કે કેમિકલ હતું ને પછી કેમિકલનો સંયોગ થયો ને પછી અચાનક એક કોષી સજીવ બની ગયું, એક કોષીમાંથી દ્વિકોષી, પછી ડાર્વિનની થિયરી, દ્વિકોષીમાંથી ત્રિકોષી, ને પછી વાંદરાઓ બન્યા, અને વાંદરાઓમાંથી માણસો બન્યા. અરે ભાઈ, વાંદરાઓમાંથી માણસ બન્યા તો હજી કેમ વાંદરાઓ છે? વાંદરાઓ તો જતા રહેવા જોઈએ ને, બરાબર? આપણને કેમ એમાંની કોઈ હરકત નથી? એટલે આ સાયન્સ જે ગીતામાં કહેવામાં આવ્યું છે, બહુ જ ક્લિયરલી કહેવામાં આવ્યું છે. બધી યોનિઓ એટલે 84 લાખ જે સ્પાઇસીસ છે, યોનિસ છે, બધી ભગવાન કે હું બધાનો પિતા હું પોતે છું. આટલું ઢોલ વગાડીને કહેવામાં. એટલે બીજી બધી થિયરી, જે ક્વોન્ટમ થિયરી કહો કે આ ડાર્વિનિઝમ કહો, આ બધી થિયરી છે. એટલે કોઈએ મનના વિતંડળાવાદથી પેદા કરેલા વિચારો છે, બસ. એનો કોઈ પ્રમાણ નથી. એને ભણાવવામાં બી એવી રીતે જ આવે છે. તમે ગુજરાતીમાં ભણ્યા હો તો ડાર્વિનવાદ, અને ઇંગ્લિશમાં ભણ્યા હો તો ડાર્વિનિઝમ, ઇઝમ, એ રીતે બનાવો. એટલે કોઈએ પેદા કરેલી વસ્તુ છે. આ કોઈ એવી વસ્તુ નથી કે જેની પાછળ પુરાવા હોય. અને અશ્મિ મળે એના ઉપરથી એ લોકો નક્કી કરે. અશ્મિ એટલે કંકાલ, પણ એનો બી ટાઈમ હોય છે. અમુક ટાઈમ પછી કંકાલ પણ બચતા નથી નીચે. એટલે આપણને અમુક 1000 વર્ષ પછી પહેલાનું તો કંઈ આપણને સાયન્સ બી પ્રૂવ કરી શકતું નથી. એટલે ભગવાન અહીંયા જે કહે છે એ સ્વીકારવું રહ્યું કે અહમ બીજ પ્રદપિતા. બધીઓને આપણે એમ કહીએ કે મનુષ્ય છું, હું તો બુદ્ધિશાળી છું, એટલે મને માંસાહાર કરવાનો હક છે, બીજા પ્રાણીઓને મારવાનો હક છે, પક્ષીઓને મારવાનો હક છે. પણ અહીંયા આગળ બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે કે અહમ બીજ પ્રદપિતા, મતલબ પ્રાણીઓ પક્ષીઓ બધાનો પિતા ભગવાન છે. એટલે આપણા એ બાને જોવા જાવ તો આપણે જેને કહેવાય કે બંધુ ગણાઈએ. એટલે આપણે કોઈની હત્યા કરવી જોઈએ નહીં. તો ધીસ ઇઝ વોટ હિયર ઇટ ઇઝ સેડ, અહમ બીજ પ્રદપિતા. આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે આપણા પિતા જે છે ભગવાન છે. સત્વમ રાજસ્તમમ ઈતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નંતિ મહાબાહો દેહે દેહી નામ અવ્યયમ. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે, સતો, રજો અને તમો. હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે આ ગુણોથી બંધાઈ જાય છે. આ કઠપૂતળી જેવું દેખાય છે. 3 ગુણો જે છે પ્રકૃતિ આ 3 ગુણોથી આપણને નચાવે છે. આપણને લાગે કે હું કામ કરું છું, પણ એકચ્યુઅલી આપણે આ 3 ગુણોથી બદ્ધ હોઈએ છીએ. તત્ર સત્વમ નિર્મલસ્ત્વ પ્રકાશકમ અનામયમ સુખ સંગેન બધ્નાતિ જ્ઞાન સંગેન ચાનગ. એટલે જે સત્વ ગુણમાં હોય, અનગ એટલે શું ભાઈ? અનગ કીધું છે અર્જુનને. અનગનો શું મિનિંગ થાય? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અહીંયા અર્જુનને અનગ કીધેલો છે. આ નામ થોડું નવું આવ્યું ને એટલે પૂછું છું, યાદ રહી જાય ને એટલા માટે. હરે કૃષ્ણ. નિષ્પાપ. હરે કૃષ્ણ. નિષ્પાપ. યસ દીપ્તિ માતાજી, તમારે કેવું છે? જેને કોઈ પ્રકારનો ડાઘ ના હોય એવું. યસ, બરાબર છે. થેન્ક યુ. તો અર્જુનને અનગ કીધો કે એ નિષ્પાપ છે, એનામાં કોઈ ડાઘ નથી. તો એમાં કે છે કે સત્વગુણ જે છે એ શુદ્ધ હોવા જોઈએ.
એટલે રજોગુણ ને તમોગુણ જે છે એને શુદ્ધ ન કહી શકાય, પણ સત્વગુણ જે છે એ અધિક શુદ્ધ છે. મુખ્ય શુદ્ધ નહીં, શુદ્ધ સત્વ નહીં પણ સત્વ. તો એના કારણે મનુષ્યને પાપોથી મુક્ત મળે છે. બરાબર, મુક્તિ મળે એટલે પણ છતાંય એનાથી બંધન તો છે. સોનાની ચેન હોય કે લોડાની ચેન હોય, બંધાવાનું છે. તો સત્વગુણમાં જે માણસ હોય કેવા હોય તો એ બુદ્ધિવાળો હોય. બરાબર, નોલેજેબલ હોય. નોલેજેબલ હોવાના કારણે એ સારું ધન પેદા કરી શકે. એટલે ધન પેદા કરે એટલે એને સુખ મળે. ધન અથવા તો સત્તા મળે તો એને સુખ મળે. બરાબર, અને સુખ મળે અને થોડું જ્ઞાન આવે તો એને એમાં બંધાઈ જાય કે સુખ, આહા મારે તો સુખ તો કન્ટિન્યુઅસ જોઈએ ભાઈ, અને મારામાં જ્ઞાન છે. આ બે ભાવ જયારે જામે ત્યારે એ સત્વગુણમાં બંધાયો કહેવાય. એટલે સત્વગુણી હોય તો ઠીક છે, તમને શુદ્ધિ લાગે પણ અલ્ટિમેટલી બંધાયેલો હોય. બંધાયેલો કેમ કહેવાય? બંધાયેલો એટલે એનો મતલબ શું? બદ્ધ એટલે શું? હરે કૃષ્ણ, બદ્ધ એટલે શું? સત્વગુણમાં હોય પણ બંધાયેલો છે, એનો મતલબ શું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બદ્ધ જીવની વ્યાખ્યા શું છે? અરે એટેમ્પ્ટ તો કરો. યસ વિજય પંડ્યા પ્રભુ. અભિમાન આવી ગયું હોય કોઈ કારણસર એને, તો એ બંધ થઈ ગયો કહેવાય. મતલબ કે સપોઝ આપણે ગીતાના 2-3 અધ્યાય મોઢે કરી દીધા હોય અને એમાં આપણને એવું લાગે કે આટલું બધું મને આવડી ગયું છે, તો એ આપણે કર્મથી મતલબ બંધાઈ ગયા કે અભિમાન થઈ ગયું, એવું થઈ ગયું. ઓકે, યસ મેહુલ પ્રભુ. બોલો મેહુલ પ્રભુ. આપણે પ્રભુજી સોનાની સાકરથી બાંધેલું હોય એ રીતનું, કોઈ લોખંડની સાકર છે, કોઈ સોનાની સાકર છે, અને હેવ ટુ ભોગવવું પડે એમ. આપણે મજબૂરી બસ એમાં બંધાયેલા કે આપણે ભોગવટો આવે. તમે થોડા નજીક આયા ખરા જવાબની. યસ, થેન્ક યુ. એનીબડી એલ્સ? હરે કૃષ્ણ. બદ્ધ જીવ માયામાં બંધાયેલો. હા, માયામાં બંધાય પણ પછી શું થાય? બદ્ધ કોને કહેવાય? બંધાય એટલે પછી શું થાય? નથી ખબર. ઓકે, પરેશ શાહ પ્રભુ બોલો. બોલો પરેશ શાહ પ્રભુ. બસ એટલું વિચાર કરીને સંતોષ જ માની લઈને આત્મસંતોષ છે કે મારે આગળ નથી વિચારવું એ બાબતમાં. ઓકે ઓકે, સાચી વાત છે. ભૌતિક પ્રકૃતિ દ્વારા બંધાયેલો. બંધાયેલો, બરાબર છે. હજી સ્પેસિફિક આન્સર જોઈએ છે? નહીં, કોઈ નહીં. ઓકે, સારું. તમારા બધાના જવાબ સાચા હતા, એટલે બાય ધ વે તમને બધાને અભિનંદન છે. ધેટ ઇઝ આન્સર વોઝ ઓલ રાઈટ. બટ વોટ એક્ઝેક્ટલી બદ્ધ જીવ મીન્સ, કે જે હું ખરેખર તમારા બધાનું ધ્યાન ખેંચવા માંગુ છું, કે બદ્ધ મતલબ એને જન્મ લેવો પડે, મૃત્યુ થાય એનું, એની બુઢાપો થાય અને એને જરા અને વ્યાધિ, એને વ્યાધિનો પણ ભોગવવું પડે. એટલે ભલે ગમે તેવો સત્વગુણી હોય, ગમે તેટલું સુખ હોય, ગમે તેટલું જ્ઞાન હોય અને ગમે તેટલા સારા કર્મો કર્યા હોય, પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છુટકારો થાય નહીં. એટલે આમ ગમે તેટલું લાગતું હોય કે અહીંયા આગળ તો એને બહુ સારું છે, હા ખૂબ પૈસો છે, ખૂબ આનંદ છે, મરવું તો પડશે, રાઈટ? એને મર્યા પછી અહીંયા આગળ બહુ જ એને ડિગ્રીઓ લીધી હોય અથવા બહુ જ્ઞાન હોય, એ જ્ઞાન ફરીથી કામ લાગે નહીં. બરાબર, એને બુઢાપો તો આવશે. બરાબર, અહીંયા આગળ રોગ તો થવાનો જ છે. એટલે આમાંથી છુટકારો નથી. એટલે ભલે ગમે તેવો સત્વગુણી હોય તો આ એક પ્રોબ્લેમ છે, પણ બીજા બધા કરતા સારું છે એટલીસ્ટ. ઓકે, નેક્સ્ટ. તમસ્ત્વ અજાનંજાન અજ્ઞાનાત્યામ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદ આલસ્ય નિંદ્રાભીસ તન નિબધ્નાતિ ભારતા. જો રજોગુણ છે એની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણાને કારણે થાય છે. અસીમ આકાંક્ષા, મારે બહુ જ પૈસા જોઈએ, 2 કરોડ 5 કરોડ નહીં, ઓછામાં ઓછા મારી જોડે 50-100 કરોડ હોવા જોઈએ. પછી અમર્યાદિત ઈચ્છા એટલે એક અભિનેતાએ સુસાઇડ કર્યું હતું, નવો કોરોના આવ્યો એને, તો તમને ખ્યાલ છે એને ચંદ્ર ઉપર પ્લોટ બુક કર્યો હતો અને એ ચાલે છે, સ્કીમ ચાલે છે યુએસમાં ને એમાં, કે ઓહ માય ગોડ બેટરી ઇઝ લો. એકચ્યુઅલી શનિ રવિ શું થાય છે કે લેવલ 1 ને લેવલ 2 બંનેના ક્લાસ હોય ને એટલે બેટરી ડાઉન થઈ જાય, તો ધેન સડનલી સ્ટોપ થઈ જાય. સો આજે બી એ સ્કીમ ચાલે છે. એટલે તમારી પાસે બહુ પૈસા હોય તો તમે ચંદ્ર ઉપર પ્લોટ બુક કરી શકો. અને આ લોકો એવું કે તમે શું કહેવાય એને,
આ લોકો એવું કે પૃથ્વી ઉપર કંઈક થશે, મોટો અણુબોમ્બ બ્લાસ્ટ થાય, કંઈક થાય તો એ પહેલા આપણે એવી કંઈક સિસ્ટમ સ્પેસ શટલ શોધી કાઢીશું કે ડેલી બેઝિસ પર અથવા તો મંથલી બેઝિસ પર ત્યાં ટ્રાવેલ થઈ શકે. એટલે દે હેવ બુક ધ પ્લોટ, યુ ઇમેજિન. અને એના ઇન્સ્ટોલમેન્ટ ભરતા હોય લોકો, અને પછી સડનલી કોરોના આવે અને પછી આવક બંધ થઈ જાય તો કે આ ઇન્સ્ટોલમેન્ટ કેવી રીતે ભરવા બાકીના. એટલે ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. પણ કહેવાની વાત એ છે કે અમર્યાદિત ઈચ્છા. અરે ભાઈ, અહીંયા આગળ જીવથી સુખેથી રહ્યો ને, તમને મનુષ્યનું જીવન આપ્યું છે એનો મતલબ જાણવાનો, ભગવદ્ ગીતા જાણવાનો પ્રયત્ન કરો, એવું ના બને. પછી તૃષ્ણા, આ ભોગવી લઉં, આ કરી લઉં, ભોગવી લઉં, એ બધી જાતની તૃષ્ણા. અને આના કારણે એ સકામ કર્મથી બંધાઈ જાય. સકામ કર્મ એટલે ખૂબ કામ કરવું, ખૂબ પૈસા કમાવું, ખૂબ યજ્ઞ દાન તપ કરવું, એનાથી ખૂબ સારા કર્મો લઈ લઉં. આનું એક ઉદાહરણ આપણે જોયું હતું. ખૂબ યજ્ઞોને દાન કરીને આપણે બહુ જ સારું ભવિષ્ય પ્રતિપાદિત કરવું. આપણે કયું ઉદાહરણ હતું? કયા રાજાનું નામ હતું? હરે કૃષ્ણ. જેમને સરસ નોટ બનાવી છે. મેં આજે બાય ધ વે મને લલિત કુમાર વેદ પ્રભુની ગઈકાલના 13મા અધ્યાયની નોટ જોઈ. ઓ માય ગોડ, 18 પેજની નોટ બનાવી હતી અને એવા સરસ અક્ષર ને એવું સરસ લખેલું હતું. રિયલી હાર્ટલી કોંગ્રેચ્યુલેશન લલિત કુમાર વેદ પ્રભુ, બહુ સરસ. પ્રભુજી, પણ મેન્ટલ ડાયરીમાં નથી આવતું. એ ધીરે ધીરે આવશે પ્રભુ. ભગવાનની તમે માળા કરવાનું ચાલુ કર્યું છે, તમે આટલું સરસ એન્ટર થાવ છો તો જરૂર આવશે. એને બહુ સરસ. હા, નીલમ રાવલ માતાજીએ લખી દીધું. કોઈ જવાબ દે કે ના દે? જુઓ અહીંયા આગળ આવી ગયો મારી પાસે. મહારાજા નૃગ, સાચી વાત છે, એમની નૃગ રાજા હતા. તો એને આખા પૃથ્વીનો સમ્રાટ હતો, રાઈટ. ખૂબ સંપત્તિ હતી. તો કે ખૂબ દાન કરું, ખૂબ યજ્ઞ કરું, પણ છેવટે શેમાં બનાવ્યો? ઘરોળી બનવી પડી, રાઈટ. તો એવા લોકો આવે છે, ખૂબ અસીમ આકાંક્ષા. બીજું, હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારીઓનો જીવોનો મોહ છે. અને આવા જે તમોગુણમાં હોય કેવા હોય? પાગલપણ, એટલે પ્રમાદ, કશું કરવું નથી, પડ્યા રહે એમ. આળસ, ખૂબ આળસ. આજનું કામ કાલે કરશું, કાલનું કામ પરમ દિવસે કરશું, પરમ દિવસનું કામ કદી નહીં કરીએ. એવા નિંદ્રા, કે દિવસમાં એટલી રજા પડે ને તો કે આજે તો કે બાપુ હું 12 કલાક ઊંઘ્યો. અને આ તો ઠીક છે, વચ્ચે પેલું ડિસ્ટર્બન્સ કંઈ આવી ગયું, બાકી બીજા 4 કલાક ખેંચી નાખે. એટલે એમાં આનંદ માને, એમાં ગર્વ માને કે હું 12 કલાક 16 કલાક સુઈ શકું છું, તો એ મારો ગર્વ છે. એટલે આવા લોકો જે છે એને તમોગુણ બાંધે છે, બરાબર. રજોગુણ આને બાંધે છે. આ રીતે 3 કીધું. હવે આપણે એના ઉદાહરણ જોઈએ થોડા. ઓકે, અમિત સોલંકી પ્રભુ, તમારી પાસે આવશું. તો 3 પ્રકારના ગુણો છે. સત્વગુણ તો એનીવે આપણે ક્લેરિટી આવી છે, પણ જે રજોગુણ છે એમાં લોકો કેવા હોય? તો એ એમની ઈચ્છાઓ બધી હોય એ સ્વાર્થી હોય, બહુ જ એક્સાઇટેડ, ઓવર એક્સાઇટેડ. એક્સાઇટેડ એટલે ઓવર એક્સાઇટેડ. ઓ માય ગોડ, મારે તો કાલે મારો જન્મદિવસ છે. ખાલી જન્મદિવસના બાબતથી જ એટલા બધા એક્સાઇટેડ હોય ને કે હું શું કરીશ ને, કોને મળીશ ને, મને કોણ વિશ કરશે ને, કેવી રીતે વિશ કરશે ને, કેટલા વાગે ઉઠી. ખૂબ એક્સાઇટેડ. એટલે એ રજોગુણ કહેવાય. મેનિયાક એટલે એક પ્રકારનું ગાણપણ લાગે તમને. ગાણપણ કે બધું છોડીને, દાખલા તરીકે ઓફિસમાં કામ કરતા હોય તો 14 કલાક 16 કલાક 18 કલાક કે ના, આઈ હેવ ટુ ડુ સમથિંગ. એટલે એ એક ટાઈપનો મેનિયાક હોય. અને એ અલગ અલગ પ્રકારના મેનિયા બી હોય છે. એવું નહીં, આજકાલ તો લગભગ બધામાં કોઈને કોઈ પ્રકારનું ગાણપણ જોવા મળે. ઓબ્સેસિવનેસ, હું તો આમ જ ખાઉં અને હું આમ જ કરું અને હું આમ જ વાત કરું. ભયંકર ઓબ્સેશન. અને હું દેખાઉં છું એવું કોઈ દેખાતું નથી, અથવા તો હું વાત કરું છું એવું કોઈ વાત કરતું નથી, તો હું જેવા પ્રયત્ન કરું છું કોઈ કરતું. ઓબ્સેશન, એડિક્ટેડ. ઘણા બધા વ્યસનો હોય. સવારે ચાલુ કરે તો બેડ ટીથી ચાલુ થાય તો it doesn't end, there are so many addictions available in the society today. અને લોકોને એકચ્યુઅલી એમાં વધારે ને વધારે ગૂંચવવામાં આવે છે. આજકાલના અત્યારનું મોટામાં મોટું એડિક્શન કયું છે ખબર છે? અત્યારે સૌથી મોટું વ્યસન કહેવાય તો કયું છે ખબર છે? ડ્રગ્સ છે. ઓકે, બીજું? ચાન્સ, સેકન્ડ ચાન્સ, થર્ડ ચાન્સ? મોબાઈલ પ્રભુજી. બધા સાચી વાત ખબર છે, બરાબર. પરેશ પ્રભુ બોલો, તમારે કઈ કેવું છે? એફબી અને વોટ્સઅપ મોબાઈલમાં. મેં સાંભળ્યું છે, આ કઈ મારી પાસે એના પ્રમાણ નથી, પણ કે વિડીયો ગેમ્સ ઇઝ ધ બિગેસ્ટ એડિક્શન. વિડીયો ગેમ્સ ઓર ગેમ્સ જેને કહેવાય ને, મોબાઈલમાં બી રમાતી હોય છે અને અધરવાઇઝ ઓલ્સો. તો દેટ ઇઝ ધ બિગેસ્ટ એડિક્શન. એટલે લોકોનો ટાઈમ, લોકોનો ફોકસ અને કોન્સન્ટ્રેશન બધું જ એમાં જાય છે. એટલે દેટ ઇઝ ધ બિગેસ્ટ એડિક્શન. અને ધીમે ધીમે આ ડ્રગ્સ ને એ બધું તો છે જ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ પંજાબ ને બીજા બધા રાજ્યોમાં તો ખૂબ ફાલ્યું છે. અને ઓલ ઓવર વર્લ્ડ જે યુથ છે, યુથને આમાં પરોવવામાં આવે છે. એટલે એડિક્શન. પછી ગ્રીડ એટલે લોભી બનાવવામાં. બાળપણથી જ છોકરો પગે લાગે
એટલે આશીર્વાદ જ એવા મળે. હવે હવે નહીં, ઘણા ટાઈમથી ચાલે છે. ઇવન હું પણ નાનો હતો તો મોટો થાય કે હા બેટા ખૂબ બંગલા બનાવજે, ગાડીઓ ફેરવજે ને આનંદ કરજે. એટલે એને નાનપણથી જ ગ્રીડી બનાવી દેવામાં આવે. ગ્રીડી એટલે શું કહેવાય? ગ્રીડી ખૂબ લાલચુ અને એક બીજો લોભી પણ કહેવાય ને. તો નાનપણથી જ એને બિચારાને લોભી બનવાના આશીર્વાદ આપવામાં આવે. તું લોભી થા, મોટો થાય એટલે ઊંધો પડીને કામ કરે. કે જો ડોક્ટર હોય તો 24 કલાક તેને મગજમાં ચાલતું, રાતે 2 વાગે ફોન આવે તો બિચારો ઉભો થઈને જાય, ચલો એક દર્દી આવ્યો છે અથવા તો એક ઓપરેશન છે, 5000 રૂપિયા લઈ આવો, બરાબર. તો એન્જિનિયર બને તો 12-14 કલાક 16 કલાક એમ જ કાઢતો હોય, ઘેર આવે તો બી એના માઇન્ડમાં એ જ ચાલતું હોય. અને કંઈ ના કરે અને બીજું કંઈ પણ કરતો હોય તો બી મગજમાં પૈસા ચાલતા હોય. કારણ કે એને આશીર્વાદ જ એવા આપતા. આશીર્વાદ એકચ્યુઅલી આશીર્વાદ ના હોય, શ્રાપ જેવું હોય, કારણ કે એને લોભી બનાવે બિચારાને. બીજું સેલ્ફિશ અને લસ્ટ, ખૂબ કામી. સેલ્ફિશ એટલે પોતે જેને કહેવાય ને સ્વાર્થી, પોતાનું જ વિચારવાનું, ગમે તે હોય મારું શું એમાં. અને ઓવર એક્ટિવ. બાળક જો ઓવર એક્ટિવ હોય ને તો કે હા તમારું બાળક ખૂબ એક્ટિવ છે, આવું જ જોઈએ બાળક શાંતિથી બેસવું ના જોઈએ. એટલે આ બધા જે છે રજોગુણના પ્રભાવ છે. એનાથી પણ ખરાબ તમોગુણ છે કે ડલ, ડિપ્રેસ્ડ, રિપ્રેસ્ડ, ડેમેજ, નિગ્લેક્ટ થયેલું, ડિનાય કરેલું અને અંડર એક્ટિવ, એટલે કામ કરવાના હોય પણ ન કરે એવા લોકો. તો આ રીતે તમોગુણ છે, બરાબર. તો જે સત્વગુણ છે એમાં જે છે એ શું કહેવાય, શુદ્ધિ વધારે છે. સાચી જેને કહેવાય કે સુખ દેખાય, લોકોને એવું લાગે સુખ છે, જ્ઞાન છે અને પાપથી મુક્તિ છે, એ બધાને સરખા રીતે જોવે છે. એટલે એની ગતિ છે સારી થાય. હાયર જે મૃત્યુ પામે તો એ સારા ગ્રહોમાં જાય. પછી રજોગુણમાં હોય તો એની જે ઈચ્છાઓ હોય અનલિમિટેડ હોય, રાઈટ. અને એ જે ફળ હોય એમાં બહુ જ લાગેલો હોય. હા, મુનાપ્લાન માતાજી, મોબાઈલ, નિયમ રાવલ, સોશિયલ મીડિયા, અમિત સોલંકી, દુર્યોધન. ઓકે, દુર્યોધન નથી પણ ઓકે. ફ્રૂટ્સ ઓફ એક્ટિવિટી, હેન્કરિંગ એન્ડ લેમેન્ટિંગ. એટલે આ એક મોટો આપણો પ્રોબ્લેમ છે આજનો, કે કંઈક ને કંઈક વસ્તુની ઈચ્છા રાખવી. મને આ મળી જાય, મને આ ડિગ્રી મળી જાય, મને આ પૈસા મળી જાય, મને આ પોઝિશન મળી જાય. એ હેન્કરિંગ કહેવાય. એક મળે ને તો પછી બીજું. એટલે એવું કહેવામાં આવે લોકોને કે તમારે મનમાં શાંતિ નહીં રાખવી, એક પછી એક લક્ષ્ય વધારતા જવાનું. અરે ભાઈ, લક્ષ્ય વધારતા જવાનું, તમે રજોગુણ વધારી રહ્યા છો, રાઈટ. અને હેન્કરિંગ થઈ જાય તમારે કે આજે આ થઈ ગયું, હવે કાલે પેલું કરું, પરમ દિવસે પેલું કરું. અને બીજું લેમેન્ટિંગ, કારણ કે તમે જે બી ધારો એ બધું તો થાય નહીં. કદાચ કોઈ નસીબદાર હોય તો 50% થાય, અથવા એનાથી વધારે થાય, કાં તો ઓછું બી થાય. તો જે ન મળે એનો પછી શોખ થાય, અરે આ કરવાનું હતું અને ન. હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. ઓકે. તો હમણાં જ આપણે ઓલિમ્પિક થયો. ઓલિમ્પિકમાં અમેરિકામાંથી પેલું જે જમ્પ કરવાના હોય ને, અને આકાશમાં એને એટલે જમ્પ કરીને પછી ઉપર 3-4 રાઉન્ડ લગાવે. આઈ ફોરગોટ ધ નેમ. તો એમાં જે જવાની હતી એ લેડીએ અમેરિકામાં નંબર 1 હતી, અને છેલ્લી ઘડીએ એને કીધું કે મારે નથી જવું ત્યાં આગળ, મારે નથી કરવું કે. અને એ છેલ્લી ઘડીએ થાય ને તો શું થાય કે એનું નામ જતું રહ્યું હોય તો દેશમાંથી બીજી વ્યક્તિ બી નંબર 2 કે નંબર 3 પણ ના જઈ શકે, નામ એનું જ ગયું હોય. એટલે અમેરિકાએ ગોલ્ડ મેડલ ગુમાવ્યો એમ કરીને અમેરિકાના ન્યૂઝપેપરમાં, ન્યૂઝમાં બધે છપાઈ ગયું કે આણે તો દેશદ્રોહ કરી દીધો, આમ તેમ. કારણ કે લોકો એકચ્યુઅલી આ બધા ઓલિમ્પિક ને ગેમનું ફોકસ શું હોય કે લોકોને ગેમ્સમાં, સ્પોર્ટ્સમાં આગળ વધવાની પ્રેરણા મળે. એવું પણ હવે ઊંધું થઈ ગયું કે વધારેમાં વધારે ગોલ્ડ મળે. રશિયામાં તો એક મોટું સ્કેમ ચાલ્યું કે લોકોને પેલા સ્ટીરોઇડ આપી દેતા હતા, એટલે રશિયા બંધ થઈ ગયું 5 વર્ષ કે એના વધારે સમય માટે. એટલે યુએસએસ રશિયા તરીકે કમ્પીટ નથી કરી શકતા, એટલે એના બીજા નામની અંદર એના મોકલે છે સ્પોર્ટ્સમેન. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો એવા ઘણા બધા દાખલા નીકળ્યા. પછી હમણાં એક પોપ હતા, બધા 4-5 પોપ છે, પણ એક પોપે એવું જાહેર કર્યું કે મારી ઉંમર વધી ગઈ, હવે મારાથી સહન નથી થતું, એટલે એને પોપ પોઝિશન જે છે એને છોડી દીધી. પછી એક ટેબલ ટેનિસની વર્લ્ડ ચેમ્પિયન હતી, એને પણ રમવાના આગલા દિવસે જ એને કીધું કે મારે નથી રમવું. એટલે આ બધું જે છે એ કેના કારણે એમ લેમેન્ટિંગ. એક તો હેન્કરિંગ હોય કે મારે ગોલ્ડ લેવો છે, કે મારે આ કરવું છે, તે કરવું છે, અને પછી એમ લાગે કે આ નહીં થાય ત્યારે લેમેન્ટિંગ, એટલે શોક થઈ જાય. પછી ગ્રીડીનેસ, આ લેવું છે, પેલું લેવું છે. પછી આના કારણે અનેક વાર જન્મ મૃત્યુમાં ફસાયા કરે. અને ઇગ્નોરન્સ તો તમને ખબર જ છે કે જાત જાતનું કરે. ગાંઠપણ હોય, વધારે ઊંઘવાનું, બધા જાતના વ્યસન કરવાના, મૂર્ખામી, અને પછી એનું નર્ક જેવા ગ્રહોમાં પતન થાય. તો 3 ગુણ છે, સત્વ, રજસ ને તમસ. સત્વ એટલે એમાં પવિત્રતા હોય, શુદ્ધિ હોય. રજસમાં જેને કહેવાય કે પેશન હોય,
અને તમસમાં પેશનને લોકો સારી રીતે ગણે છે આજકાલ તો. આહા, બહુ પેશોનેટ માણસ છે, બટ દેટ ઇઝ રજોગુણ. અને તમસ એટલે ઇગ્નોરન્સ. તો આ ત્રણેય કરતા ઉપર જે છે એને શુદ્ધ સત્વ કહેવામાં આવે છે. શુદ્ધ સત્વ એટલે અકર્મ. આપણે અકર્મ, વિકર્મ અને કર્મ એ આપણે જોયું હતું. તો એમાં અકર્મ જે છે એ આ સત્વગુણથી પણ ઉપરનું છે. એટલે જો આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આપણે જપ કરીએ, અથવા તો ઘરે બાળક હોય અને આપણા ઘરના ફેમિલી બધા બેસીને કીર્તન કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આપણે સત્વગુણથી પણ ઉપર આવી જઈએ છીએ. નહીં તો જનરલી 99% ટાઈમમાં આપણે રજસ ને તમસમાં હોઈએ છીએ. પણ જેમ જેમ આપણે આ સમય વધારતા જઈએ કે હરિનામ, કીર્તન, જપ, પ્રભુપાદની બુક્સ વાંચવાનું, આ બધું આપણે જેમ જેમ વધારતા જઈએ એમ આપણે સત્વના એક સ્ટેપ ઉપર આવીએ છીએ. એટલે સત્વગુણ ઈઝી થઈ જાય. અધરવાઇઝ મોટા ભાગના લોકો, માયાવાદી સ્કૂલ ઓફ થોટ લોકો સત્વગુણમાં રહેવાનો પ્રયત્ન કરતા હોય. સો દે આર એકચ્યુઅલી ટાર્ગેટિંગ લો. અને જ્યારે ભક્તિમાં અનાયાસે, વી આર નોટ ટાર્ગેટિંગ એની ગુણાસ, બટ અનાયાસે આપણે શુદ્ધ સત્વને ટાર્ગેટ કરીએ છીએ. સત્વગુણ તો બહુ જ જેને કહેવાય કે એ બી એક સાંકળ છે, એટલે વી ડોન્ટ ટાર્ગેટ ધેટ. તો આ 3 ગુણો છે, બરાબર. અને જે આત્મા જે છે એને વારે વારે ખેંચતા હોય છે. Actually, I wanted to bring some more things. Okay. I thought I missed some slides, but no, it is not that. Okay. So we'll come to the point. Rajas tamas cha vibhuya satvam bhavati bharat. Rajas સત્વમ તમસ ચૈવ તમસ સત્વમ રજસ તથા. એટલે આપણે છે ને 100% કોઈ ગુણમાં હોતા જ નથી. ક્યારેક આપણો સત્વગુણ વધારે હોય અને રજસ ને તમસ ઓછા હોય, કાં તો રજસ વધારે હોય. એટલે પેલું કોમ્બિનેશન હોય ને 60-40, 60-30-10, 30-30-40 એવી રીતે. એટલે બધા ત્રણેય ગ્રહો આપણને ત્રણેય બાજુથી ત્રણેય ગુણો આપણને ખેંચી રહ્યા છે. એટલે આપણે અલગ અલગ પ્રવૃત્તિઓમાં જોડાયેલા હોઈએ છીએ અને આપણા મન ઉપર હંમેશા સ્પર્ધા ચાલે છે. તો ઓકે, ચાલો હવે ક્વિક જેને કહેવાય ને કે આપણી ડે ટુ ડે લાઈફમાં કેવી રીતે સમજીએ કે આપણે કયા ગુણમાં છીએ. ઓકે, તો તમે કેટલા વાગે ઉઠો છો? 5 વાગ્યા કરતા વહેલા ઉઠો છો તો સત્વગુણમાં, 8 વાગે અને I mean 5 to 8 or up to these 3 hours તો રજોગુણ, અને 8 to 11 તમોગુણ. એની આગળનું તો આપણે વિચાર જ ના કરી શકીએ. ઉઠવાના ટાઈમ ઉપરથી ખબર પડે કે આપણો કયો ગુણ છે, બરાબર. સો કોઈને કંઈ મારો પ્રશ્ન નથી પૂછવાનો, આપણે જ સમજી લેવાનું કે આપણે આમાંથી કયા ગુણમાં આવીએ છીએ. મને ઘણીવાર પ્રાઇવેટ પર્સનલી એટલે મેસેજ આવે છે કે કયા ગુણમાં છીએ અને શું કરવું જોઈએ. તો મને ઘણો આનંદ થાય કે જેમના પ્રશ્ન આવે એ વ્યક્તિ હંમેશા વહેલા જ ઉઠતા હોય, બરાબર. સો ઓલરેડી દે આર ઇન સત્વ, બરાબર. અને ઘણી વાર તો સવારે ઉઠીને જપ કરે એટલે શુદ્ધ સત્વમાં હોય. એટલે એને હંમેશા આવા પ્રશ્નો જે છે ને એ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શનમાં આવે. એટલે આપણે હંમેશા ઓબ્જેક્ટિવલી આપણી જાતનું ઇન્ટ્રોસ્પેક્શન કરતા રહીએ કે હું શેમાં છું, તો હંમેશા આપણે ભગવાનની નજીક પહોંચી શકીએ. સો ઇટ ઇઝ ફાઇન, બટ વી શુડ આસ્ક. આપણે લેવલ 2માં પેલો સાધના ચાર્ટ છે એમાં ભરીએ કે મંગળા આરતી કરી હતી કે નહીં, એટલે સીધું જ ખબર પડે કે શુદ્ધ સત્વમાં છે કે નહીં. મંગળા આરતીમાં ટીક આવે એટલે સમજવાનું કે માણસ સત્વથી એક સ્ટેપ ઉપર આવવાનો પ્રયત્ન કરે છે. સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. ઓકે, નેક્સ્ટ. કઈ બુક વાંચે છે, બરાબર, એના ઉપરથી ખબર પડે કે કયો ગુણ છે. કૃષ્ણા બુક છે, ભગવતમ છે, ભગવદ્ ગીતા છે, પ્રભુપાદની બુક છે બધી. ગઈકાલે દિશા માતાજીએ ગ્રુપમાં એક સરસ વિડીયો પ્રભુપાદનો પોસ્ટ કર્યો છે. અમેઝિંગ વિડીયો છે. પ્રભુપાદ એટલા જેને કહેવાય કે આમ શુદ્ધ ભક્તના અવાજમાં તો જાણે ભગવાનની શક્તિ હોય ને એવું લાગે, આમ ટક ટક કરતી શક્તિ આવતી હોય. I am making all these books, I am laboring so hard to convince you word by word, પ્રભુપાદ કહે છે. But if you don't read, then what is the benefit? એવું કહે છે પ્રભુપાદ. તો આપણે એ બુક્સ વાંચીએ પ્રભુપાદની તો એ સત્વગુણ પ્રધાન અથવા ઇવન એનાથી બી આગળ શુદ્ધ સત્વમાં ગણાય. રજોગુણમાં હોય તો હાઉ ટુ બીકમ રીચ. અને આવા તો જેને કહેવાય કે દરેક વર્ષે એવું કહે છે કે 14,000 કે 15,000 બુક્સ બહાર પડે છે. એટલે એનો ફાલ જબરજસ્ત છે. હાઉ ટુ બીકમ ઇન્ફ્લુએન્શિયલ, હાઉ ટુ મેક ફ્રેન્ડ્સ,
હાઉ ટુ ડુ ધીસ, હાઉ ટુ વિન ધીસ, હાઉ ટુ બી બિલિયનર. હાઉ ટુ બી બિલિયનર તમે સર્ચ કરો તો તમને ગૂગલમાં 1 લાખ કરતા વધારે એન્ટ્રી બતાવે. ઓ માય ગોડ. સો આ બધું રજોગુણમાં છે, બરાબર. તમોગુણમાં તો એનાથી બી વર્સ્ટ. દેર આર સો મેની થિંગ્સ. તમને બધાને પણ ખબર છે. આપણે આ નક્કી કરી લેવાનું કે આપણે શેમાં પડીએ છીએ. રોજ આપણે પ્રભુપાદની બુક્સ ભગવદ્ ગીતા વાંચતા હોઈએ તો વેર વી આર, નો નીડ ટુ વરી એટ ઓલ. પછી ઉઠ્યા પછી શું કામ કરીએ છીએ? મોટા ભાગના લોકો આજે તો ઉઠ્યા પછી દોડવા નીકળી પડે. આજે નહીં, પ્રભુપાદ જયારે ફોરેન ગયા ને 1970s પણ, તો પ્રભુપાદ કહેતા કે અહીંયા આગળ હું સવારના જોઉં છું તો લગભગ મોટા ભાગના લોકો પરોઢ થાય, અજવાળું આવે પહેલા જ દોડવા નીકળી પડે. કે વોટ ઇઝ ધીસ? વોટ યુ વોન્ટ ટુ ડુ ઇન યોર લાઈફ? યુ વોન્ટ ટુ લીવ લોંગર, જસ્ટ સિમ્પલી ધેટ્સ ઓલ. ઇઝ ધેટ લાઈફ? ઇઝ ઇટ ધ મિનિંગ ઓફ હ્યુમન લાઈફ? પ્રભુપાદ એવું લખે છે. આ મનુષ્ય જીવનનું આ જ ધ્યેય છે, વધારે સારું જીવો, વધારે લાંબુ જીવો. ઇઝ ધેટ ધ ઓનલી એન્ડ ઓફ લાઈફ? પ્રભુપાદ એવું નથી કહેતા શરીર નહીં સાચવવાનું, શરીર સાચવવાનું, પણ પ્રભુપાદ કહે છે તમે ભક્તિમાં જોડાશો ઓટોમેટિક શરીર સચવાશે. શરીર, આપણે કીર્તન કરીશું, આપણે 1000 કામ કરીશું સેવાના, ભક્તિમય સેવાના, ઓટોમેટિકલી માઇન્ડ અને બોડી ફ્રેશ અને જેને કહેવાય કે લોંગ લિવિંગ બનવાનું જ છે. સો આ રજોગુણનો પ્રતાપ છે. અને તમોગુણ તો ભાઈ ઉઠવાની નામ જ નથી. એલાર્મ વાગે એટલે ઠપ કરીને મૂકી દેવાનું બાજુમાં, રાઈટ. અને એવું નથી કે આ જે કાયમ વહેલા ઉઠતા હોય કે જે ભક્ત હોય કે જે ભક્ત બનવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એને બહુ સારું પ્રેક્ટિસ પડી ગઈ છે. રોજની સ્ટ્રગલ હોય છે. એવરી ડે ઇટ્સ અ સ્ટ્રગલ, યુ નો. ઓર યુ મે ફેલ, આઈ મે ફેલ, લેટ મી ફર્ગેટ અબાઉટ અધર્સ. હું પોતે પણ ફેલ થઈ શકું છું, રાઈટ. હું જેવો એમ માનું કે ઓહો પ્રેક્ટિસ પડી ગઈ છે, હવે તો આઈ કેન વેકઅપ, અને સડનલી વન ડે આઈ મે મિસ. સો બહુ જ સજાગ રહેવું પડે. અને ઉઠીને શું કરું છું? ઉઠીને તરત જ પેલું વાત કરીને પ્રભુએ વોટ્સએપ પે બી પરેશ પ્રભુ કહેતા હતા, આજનું મોટામાં મોટો એ છે. તો મારી આજે સીવી વ્યાસ પ્રભુ જોડે વાત કરી હતી. તો સવારના, આજે રવિવાર હતો તો આઈ કોલ્ડ હિમ. તો એ કહેતા હતા, મેં કીધું શું કરો છો? મેં કીધું એક મેસેજ સરસ દિશા માતાજીએ મોકલાયો છે, પ્રભુપાદનું એ છે. હા પણ કે મેં ખોલ્યો નથી, કે મારું આજે સવારનું હજી મારું જે ભગવાનનું પાઠ પઠન પૂરું નથી થયું. સો દેટ ઇઝ વોટ, દેટ ઇઝ ધ નિયમ. મને કે હું ન્યૂઝપેપરને બી ન વાળું. દેટ્સ વોટ યુ શુડ ડુ. ઇનફેક્ટ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ યુ મે નોટ લાઇક ટુ રીડ ન્યૂઝપેપર, દેટ ઇઝ અ સેપરેટ પોઈન્ટ. પણ આ જે છે ઉઠીને શું કરો છો એના ઉપરથી ખબર પડે કે આપણે કયા ગુણમાં છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ધેટ વી આર, ધેટ્સ વોટ વી હેવ ટુ ડુ. એવું પ્રભુપાદ કહે છે, બરાબર. આપણે આચાર્યનું કીધેલું માનવાનું છે. ઓકે, ઊંઘવાનો ટાઈમ કયો છે? આપણે ગઈ વખતે છે ને ભગવદ્ ગીતાના ક્લાસ 9 વાગ્યાના રાખ્યા હતા. એટલે એકચ્યુઅલી એની આગળ વખત 8 વાગ્યાના હતા, પછી 9 વાગ્યાના હતા. અને 9 વાગ્યાના ક્લાસ છે એ પૂરા થતા 10:15 10:30 થઈ જાય. અને ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. આઈ મીન ધેન પછી હું આ 14મો અધ્યાય જ વાંચતો હતો, પ્રભુપાદનું તાત્પર્ય ને એ બધું. તો જાણો કે ભાઈ ઊંઘવાનો ટાઈમ ઓલ્સો ઇટ ઇન્ડિકેટ્સ યુ વિલ બી ઇન વિચ ગુણા, રાઈટ. સો આપણે સત્વગુણમાં રહેવું હોય તો વહેલા ઊંઘવું જોઈએ. ઇફ આઈ સ્લીપ બાય 9 o'clock આઈ એમ ઇન સત્વગુણા, ઓર લેટ્સ સે આઈ એમ ટ્રાઇંગ ટુ બી ઇન શુદ્ધ સત્વ. અને પછી 9 થી 11 તો રજોગુણ, અને 11 થી 2 તમોગુણ. એની બિયોન્ડ તો વાત જ ના. અત્યારે આજકાલ તો એવી ફેશન, આજકાલ નહીં જવા દો, ઘણા સમયથી ફેશન છે. રાતે 2 વાગે તો અમે નીકળ્યા કે, અને અમારે બરોડામાં એક જગ્યા છે ચોખંડી 4 રસ્તા. ચોખંડી 4 રસ્તા ઉપર તો કે અમે ફર્સ્ટ ક્લાસ ચા પીધી અને વડાપાઉં ખાતા, ઓર વોટ્સ એવર XYZ દાળ વડા ખાતા આ તે. સો દેટ ઇઝ, એટલે લોકોને એ રીતે પ્રેરણા આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ હોય તો કે વિદ્યાર્થી કાળમાં આખું રાત જાગીને સબમિશન કરવાનું, કે આખી રાત જાગીને તૈયારી કરવાની. સો દે મેક ધેમ તમોગુણી, યુ નો. અને પછી એવા બનીને જયારે કમાશે પૈસા તો એમને એ રીતે જ ભોગવવાની ઈચ્છા થાય, તો દે રિમેન ઇન તમોગુણા. તો સાત્વિક, રાજસિક, તામસિક. ઓકે. લોભા પ્રવૃત્તિર આરંભા કર્માણામ અસમસ્પૃહા રાજસી એતાની જયંતે વિવૃદ્ધે ભરતર્ષભ. રજોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે આધ્યાત્મિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ. ગહન ઉદ્યમ, આ એક બુક છે, ડુઈંગ નથિંગ કરીને એક બુક છે, કશું નહીં કરવાનું. તો એમાં ઇંગ્લિશ બુક છે, પણ એમાં એક પોઈન્ટ છે, લગભગ અડધી બુક તો જે એની રાઇટર છે એ જ લખે છે. પહેલાના જીવનમાં એવું હતું કે પહેલાના જીવનમાં નહીં, એટલે કે 1900માં આ ચાલુ થયું કે જે વધારે કામ કરે એના પ્રત્યે રિસ્પેક્ટ હોય. એટલે તમે પૈસા કમાવો ના કમાવો 2 નંબરની વાત છે, પણ કે તમે આ બી કરો છો, પેલું બી કરો છો, આમ બી કરો છો, તો લોકો તમારા પ્રત્યે રિસ્પેક્ટથી જુએ. પણ
ધેટ ઇઝ વોટ ગહન ઉદ્યમને અહીંયા આગળ રજોગુણમાં ગણવામાં આવે છે. કારણ કે તમે બધું કરતા હો તો તમારી ઈચ્છાઓ પણ અનિયંત્રિત થાય કે આ કરું છું તો આ મળે, પેલું કરું છું તો પેલું મળે. સો દેટ શોઝ અવર રજોગુણ. અને આ ફોટો દેખાય છે એવું, બહુ પૈસા મળે, બહુ ધન મળે. અપ્રકાશો પ્રવૃત્તિશ્ચ પ્રમાદો મોહ એવ ચ તમસી એતાની જયંતે વિવૃદ્ધે કુરુ નંદન. તમોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. ફોટો એના જાતે જ કહે છે, રાઈટ? ઓકે. યદા સત્વે પ્રવૃદ્ધિ તો પ્રલયમ વ્યક્તિ દેહભૃત તદોત્તમ વિદમ લોકાન અમલાન પ્રતિપાદ્યતે. જ્યારે કોઈ વ્યક્તિ સત્વગુણમાં મૃત્યુ પામે તો મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય. સત્વગુણમાં મરવું પડે પણ, અને સત્વગુણમાં ક્યારે મરાય? આપણે મરવું કેવી રીતે હોય તો એના માટે શું કરવું પડે? હરે કૃષ્ણ. આપણે આગળ જોયું હતું પ્રયાણ કાલે પ્રેક્ટિસ કરવી પડે. સતત પ્રભુનું સ્મરણ, સતત અભ્યાસ કરવો પડે. સતત અભ્યાસ કરવો પડે. સાચી વાત છે. યસ, પરફેક્ટ લલિત કુમાર વેદ પ્રભુ. યસ, જય શ્રી માતાજી. આપણે પહેલેથી જ આખું જીવન જે કરતા આવીશું એ જ અંતમાં થશે. આપણે જોયું હતું મરવાની કલા. મરવાની કલા જોઈ હતી કે નથી જોઈ? કયા 8મા અધ્યાયમાં અક્ષર બ્રહ્મયોગમાં જોઈ હતી, રાઈટ? એટલે આખું જીવન જે કરતા હશું એ જ આપણે અંતકાલે આવશે. શ્લોક કયો હતો? હરે કૃષ્ણ. 8.4 અને 8.5. બોલો બોલો. હરે કૃષ્ણ. બોલો બોલો, શ્લોક બોલો. યાદ છે? એકાદ શબ્દ યાદ છે? યસ અમિત પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો, શ્લોક બોલો. અંતકાલે ચ મામેવ સ્મર મુક્ત્વા કલેવરમ યહમ પ્રયાતિ સમદભાવ યાતિ નાસ્ત્રય સંશય યમ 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 વાપી સ્મરન ભાવ ત્યજ્યન્તે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદ્ભાવિત. બહુ સરસ. થેન્ક યુ અમિત પ્રભુ, બહુ સરસ. તમે આમ પ્રોમ્પ્ટલી લઈ આવો ને બહુ આનંદ થાય છે. હરે કૃષ્ણ. સદા તદ્ભાવ ભાવિત. આખી જિંદગી આમ આપણે આગળના પેલા ફોટામાં જોયું ને, કઈ આગલી સ્લાઇડ, આજ કરશું તો શું? જન્મના મૃત્યુના અંતમાં આ જ આવે બોસ, બીજું કઈ આવે જ નહીં. કોઈ ચાન્સ જ નથી. જો તમે આખી જિંદગી, આજકાલ તો પેલી વેબ સિરીઝ ને બધું જોરદાર થઈ ગયું છે. એટલે લોકોને તમે યુ અમેઝિંગ, તમે બસમાં જાઓ કે ક્યાંક પ્રવાસ કરો અથવા તો કોઈ કોમન પ્લેસની જગ્યાએ જાઓ, 99% લોકો, ઇવન રિક્ષાવાળો બી નવરો બેઠો હોય ને તો મોબાઈલ ખોલીને એમાં મૂવી જોતો હોય કે વેબ સિરીઝ જોતો હોય. ધેટ્સ ઓલ. આખી જિંદગી આ કર્યું હશે તો આજ આવશે. સદા તદભાવ ભાવિત. બહુ ક્લિયરલી ભગવાને કીધું છે. એટલે સત્વગુણમાં મૃત્યુ પામવાનો પ્રયત્ન કર્યો હોય તો જ આપણે ઉચ્ચતર વિશુદ્ધ લોકોમાં જઈએ. નહીં તો રાજસી પ્રલયમ ગત્વા કર્મસંગી સુજાયતે તથા પ્રલીન તમસી મૂઢાયોની સુજાયતે. રજોગુણમાં મૃત્યુ પામીએ તો શું? પશુ યોનિમાં જન્મ. મૂઢ યોની બહુ ક્લિયરલી લખેલું છે. કોઈ કશું ના થાય. જુઓ, જાહેરમાં નિર્વસ્ત્ર થવાનો જે લોકો કરતા હોય છે એમનો જન્મ અહીંયા ફોટામાં દેખાય છે, વનસ્પતિ તરીકે થાય. પછી ઉભા રહો, 5, 10, 25, 100 વર્ષ એવું કે છે. એમેઝોનના જંગલમાં તો કેટલા 4000 વર્ષના એવા જૂના વૃક્ષો હોય. ઉભા રહો તમે, ઠંડી, ગરમી, વરસાદ બધામાં ઉભા રહો તમે, એવા જ કપડાં પહેર્યા વગર એવા. પછી માંસાહાર કરો તો બનો હિંસક પ્રાણી કરો. પછી જેટલાને મારવા હોય એટલા મારો. ભગવાન વ્યવસ્થા આપે છે કે ઓકે, યુ વોન્ટ ટુ ડુ ધીસ, આઈ વિલ ફેસિલિટેટ. આખો દિવસ ખાઈ પીને પડ્યા રહેવું હોય તો બની જાઓ તમે રીંછ જેવા, પડ્યા રહો, બરાબર ને? અને ક્યાંય તમારે ભેદ ના રાખવો હોય તો ડુક્કર જેવા. સો ધીસ ઇઝ ઓલ. પશુયોનીમાં જેમ મૂઢાયોની શું જાય તે, બરાબર? ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્ય તિષ્ઠન્તિ રાજસા જગન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. સત્વગુણી લોકો ઉચ્ચતર લોકમાં, રજોગુણી પૃથ્વી લોકમાં અને તમોગુણી જે છે નરક લોકમાં જાય છે. મામચયો વ્યભિચારીણેના ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મભૂયાય કલ્પતે. ભગવાન કે આ બધું છોડો, સત્વ રજસ તમસ, આ બધા ધંધામાં પડવા જેવું નથી. 3 ફસાવાની જ જગ્યાઓ છે. શું કરવાનું? મામ ચ યો અવ્યભિચારેણ. અવ્યભિચારેણ એટલે અનન્ય જેવું, કે અચલ ભાવથી ભક્તિ યોગેન સેવતે એવું લખ્યું છે. જ્ઞાન યોગેન એવું લખ્યું છે. કર્મ યોગેન, કાંઈ અષ્ટાંગ યોગેન કશું ના લખ્યું ભગવાને. શું લખ્યું? આખા અધ્યાયના 25 શ્લોક આપ્યા પછી પણ શું બોલ્યા ભગવાન? ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મભૂયાય કલ્પતે. બ્રહ્મના સ્તર સુધી પહોંચી શકાય, રાઈટ?
દેટ ઇઝ વોટ આપણે આ કરીએ છીએ. બહુ સામાન્ય વસ્તુ છે, રાઈટ? આપણને એમ લાગે કે એમાં શું યાર, રોજ ઉઠીને માળા કરીએ તો કંઈ શું થવાનું છે, રોજ આપણે તુલસીને જળ ચડાવીએ શું થવાનું છે, રોજ આપણે પ્રભુપાદની બુક્સ વાંચીએ શું થવાનું છે. બહુ સિમ્પલ છે, કારણ કે દુનિયામાં જે બેસ્ટ વસ્તુઓ છે ને એ સિમ્પલ અને ફ્રી જ છે. એમાં કંઈ કષ્ટ પડતું નથી. હવા તો ભગવાને ફ્રી રાખી, બરાબર? સિમ્પલી શ્વાસ લો, મસ્ત હવા લઈ શકો. એના કે પૈસા રાખ્યા. અને હમણાં કોરોના થયો તો પેલો ઓક્સિજનનો બાટલો ચડાવવાનો, રોજના આપણી જોડે જે હોસ્પિટલમાં હોય કેટલા હજારો રૂપિયા લાગતા હોય, બરાબર? ઓક્સિજન વાળો બેડ લો અને પછી એનાથી હાયર પેલો એક મશીન લગાવે, શું કહેવાય એને, વેન્ટિલેટર. થેન્ક યુ માતાજી. સો મિકેનિકલી જીવતો રાખવા માટે તો રોજના એના હજારો રૂપિયા ચડે, બરાબર ને? તો એ બધું જે છે એ અઘરું છે, પણ ભગવાને બધું સરળ રાખ્યું. સૂર્યપ્રકાશ, વિટામિન ડી ના સચેટ લેવા પડે, ગોળીઓ લેવી પડે, એ અલગ. પણ 12 મસ્ત તડકામાં રોજે બેસતા હોઈએ તો ભગવાને એ ફ્રી રાખેલું છે, રાઈટ? હરે કૃષ્ણ મહામંત્ર એકદમ ફ્રી રાખેલો છે. મને જીભ આપી છે, મને કાન આપ્યા છે, મને મન આપ્યું છે, તો બોલવાના છે. ઇટ ઇઝ વેરી સિમ્પલ, રાઈટ? હંમેશા શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ હોય ને એ બિલકુલ ચાર્જલેસ હોય, સમજી લેવું. પણ લોકોને છે ને સીધી સરળ વસ્તુમાં રસ હોય નહીં. એમને કોમ્પ્લિકેટેડ કોઈ કહે ને કે થોડી વાર પકડી રાખો, 5 ગણો કરો, અથવા તો મેન્ટલ કોન્કોક્શન, તમે ભગવાન છો, અહીંયા આગળ પ્રકાશ છે, આનંદ છે, કંઈક કોમ્પ્લિકેટેડ કહો ને તો બહુ મજા આવે બધાને, કે ગમે ના આમાં કંઈક છે. સિમ્પલ સીધું શબ્દ હોય કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ખરેખર આ કામ કરે. અરે ભાઈ, સીધું સાદું જ કામ કરે. ભગવાને બધું સિમ્પલ રાખેલું છે. તો વાલ્મીકી મુનિની વાર્તા બધાને ખબર છે. નારદ મુનિને એ લૂંટારો હતા ને, પછી એમને કીધું જા તું પૂછ્યા તારું પાપ કોણ લેશે. છોકરા પાસે ગયો તો છોકરાને કીધું ના બાપા, તમારી તો જવાબદારી છે મને પાળવાની, તમે પાપ કરો એ કંઈ થોડું હું લઉં. પત્ની પાસે ગયા, પત્ની કે પછી કોઈ ચાન્સ જ નથી, કે તમે કેવી રીતે પૈસા લાવો એ તમારા એની વાત છે, મારું કામ છે ઘર ચલાવવાનું, તમારે લઈ આપવાનું. પછી પિતાજી પાસે ગયો, પિતાજી કે ભાઈ હવે તો મારું, હું તો વૃદ્ધ થઈ ગયો, યુ હેવ ટુ ફાઇન્ડ યોર ઓન વે. અને પછી એને મંત્ર આપે છે, મરા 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 રામ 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 કરતા. વાલ એટલે કીડી અને મીકા એટલે પર્વત. કીડીઓનો પર્વત જાળો બની ગયો, રાફડો બની ગયો, અને ભગવાનના કૃપાથી રામાયણની રચના કરી. એટલે એવું છે, સાચી જે સુખ છે, સાચો જે આનંદ છે એ શેમાં છે? બહુ સિમ્પલ વ્યક્તિઓમાં, વસ્તુઓમાં છે, રાઈટ? શ્રી રાધા ગોવિંદનું આજે છે અદભુત આ ચાલી રહ્યું છે. 5.5 લોકોએ આમાં, 5.5 લાખ લોકોએ આમાં ભાગ લીધો અને હજી પણ વધતો જાય છે. નવી બેચ 4 ઓક્ટોબર છે, એનું બી એનાઉન્સમેન્ટ થઈ ગયું છે. બહુ સિમ્પલ વસ્તુ છે. તમે તમારે કાર્ય શું છે? સિમ્પલી તમે જેને ઓળખતા હોય એવાને કહી શકો. તમે એટલીસ્ટ એવા 10 લોકોનો પ્રણ લો, હું 10 લોકોને આના માટે રજીસ્ટર કરાવીશ. રજીસ્ટર કર્યા પછી લગભગ 50% લોકો ક્લાસ એટેન્ડ કરી શકતા હોય છે, નહીં તો કોઈ એક અધર કારણોસર એ લોકો કરી શકતા નથી. સો 10 લોકોનો તમે પ્રણ લઈને, આ બહુ સરળ વસ્તુ છે ને, અને એમાં કેટલો આનંદ મળે. ભગવાનની કૃપાથી ખૂબ આનંદ મળે તમને. તમે આચાર્ય હોય કે જે શુદ્ધ ભક્તો હોય એની સેવા પૂજા કરો અને એમના પુસ્તકો વાંચો. બહુ સરળ છે ને, ઇઝીલી વી કેન બીકમ ગ્રેટ. અને દાખલા તરીકે આ ફોટો દેખાય છે, કેટલો નાનો છોકરો છે. અને રશિયામાં અને અમેરિકામાં તો આવા ગુરુકુલો ચાલે છે. રશિયામાં નગર ગુરુકુલો છે, બરાબર અત્યારે. અને આપણામાં બી આપણા ઘરે પણ જે બાળક હોય એને પણ શીખવાડીએ આપણે, બરાબર. આપણે કાલે રુદ્ર પ્રભુની વાત થતી હતી, એટલા નાના છે અત્યારે, સો યંગ, અને ગઈકાલે એમને 10 માળા કરી હતી. તો આવું બધું છે. આ બધા પ્રાણીઓ, દાખલા કે હંસ છે સત્વગુણમાં છે, મધમાખી જે છે તો હંમેશા કામ કરતી રહે, રજોગુણમાં છે. અને અમુક પક્ષીઓ એવા હોય કે હંમેશા તમોગુણમાં પડ્યા રહે. એક જ પ્રાણી છે, પોતાના ટ્રેનર જોડે બાથ બિડાવે છે, સત્વગુણમાં હોય, અને એ પછી ગાડું થાય તો ખાવા આવે, અને પછી કાંઈ નહીં તો પડ્યા રહે, તો રજો ને તમસ. આપણે અલગ અલગ પ્રકારના ડાયટ જોઈશું આગળ અધ્યાયમાં, કે ભગવાન પોતે કહેશે કે શું ખાવું જોઈએ, કેવું ખાવું જોઈએ. સો ઇઝીએસ્ટ વે ટુ કંટ્રોલ ધ માઇન્ડ ઇઝ બાય ચેન્ટિંગ હરે કૃષ્ણ. લોકો એમ કે મનને કેમ કંટ્રોલ કરવું? પ્રભુપાદ કહે છે તમે કંટ્રોલ કરવાનું વાત બાજુ મૂકો, તમે જપ કરો. જુઓ તમે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ સાથે આ અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. દિશા માતાજી, ક્વિઝ નું સ્ટેટસ કેવું છે? કેન યુ પ્લીઝ ટેલ? હરે કૃષ્ણ પ્રભુજી. હા, મને નથી ખબર હજી. કાલે લઈ આવજો ને, આપણે ખબર પડે, આપણે કહી શકીએ. ઓકે, વન મોર થિંગ,